तस्या जागर्ति संयमी यस्या जागृति भूतानि सा निशा पश्यतो मुनेः। आपूर्यमाणं चलप्रतिष्ठिं समुद्रमापः प्रविशन्ति यद्वत् तद्वत् कामायं प्रविशन्ति सर्वे स शान्तिमाप्नोति न कामकामी। विहाय कामन्यः सर्वान् कामाश्चरति निःस्पृहः निर्ममो निरहङ्कारः स शान्तिमधिगच्छति। एषा ब्राह्मी स्थितिः पार्थ नैनां प्राप्य विमुह्यति स्थितित्वास्य मन्तकालेऽपि ब्रह्मनिर्वाणमृच्छति। इति श्लोक संपूर्ण प्रभुजी। हरे कृष्णा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। मारो वॉइस क्लियर छे? हरे कृष्णा क्लियर छे वॉइस प्रभुजी। थैंक यू सो मच माताजी। छेल्ले छेल्ले आपणे डिसिजन चेन्ज कर्यो कारण के बे लिंक एक ज छे बने क्लासनी, तो बेना टाइमिंग वच्चे क्लेश थाय અને જો અનુવાદ ને શ્લોક પઠન બંને લઈએ તો 8 વાગ્યા પહેલા ફિનિશ ના થાય, એ શક્ય નહોતું. એટલે આપણે એન્ડ મોમેન્ટ ઉપર થોડો ડિસિઝન ચેન્જ કર્યો છે અને જિજ્ઞેશ દરબારજીને આપણે થોડા હેરાન કર્યા છે, તો ક્ષમા ચાહું છું તમારી પાસે. કારણ કે સવારની બેચમાં એકચ્યુઅલી સવારની અને બપોરની આ બધી બેચની લિંક સેમ છે. તમે ગમે ત્યારે જોઈન કરો, ક્લાસ ચાલુ જ હોય, સવારે બપોરે સાંજે રાત્રે. ભગવાનના જ્ઞાનનું સતત ફ્લો ચાલુ જ છે આપણા તરફથી. અહીંથી કોઈ ને કોઈ ટીચર ઉપસ્થિત છે તમને પીરસવા માટે. ખૂબ સરસ, થેન્ક યુ માતાજી. ખૂબ સરસ શ્લોક પઠન કર્યું તમે. થોડી હજી પ્રેક્ટિસ કરો, જરૂર છે થોડી પ્રેક્ટિસ કરવાની. ના પણ તોય સારું કરે. તમે જે પ્રયત્ન કરો છો એ ખૂબ મહત્વનું છે, કારણ કે ભગવાનને પ્રયત્ન કરે એ ગમે છે. કારણ કે ભગવાનને સિંગર ની જરૂર નથી, સિંગર તો ઘણા બધા છે. બોલીવુડમાં હોલીવુડમાં ખૂબ સારા એકદમ સુરીલું ગાય અને સુંદર શ્લોક પઠન કરી શકે આવા સિંગર છે. સુનિધિ ચૌહાણ છે, અલકા યાજ્ઞિક છે, બધા છે. પણ ભગવાનને એ નથી જોઈતા, ભગવાનને તો ભક્ત જોઈએ છે. એટલે બિલકુલ ચિંતા નહીં કરવાની, પ્રયત્ન કરો. ઓકે, તમારું બધાનું સ્વાગત છે. બીજા દિવસે હું એક રિમાઇન્ડર ફરીથી નાખી દઉં છું, જો કે હજી તો 7:47 થઈ છે, એટલે કદાચ બધા જોઈન નથી થયા. કહેવાય ને ખૂબ સંતોના ભક્તોના આશીર્વાદ હોય ને તો ભગવદ્ ગીતાના ક્લાસની લિંક મળે અને એમાં જોઈન થઈ શકાય. અને ભગવદ્ ગીતા હાર્ડ કોપી જયારે ઘરે આવે ને ત્યારે સમજવું કે ભગવાન સાક્ષાત આવે છે. આમ હાર્ડ કોપી આપણી પાસે હોય પેલાય, પણ હવે જયારે ભગવાનને આપણે સમજવા માંડીએ, જાણવા માંડીએ, પછી જયારે હાર્ડ કોપી આપણે લઈએ ને, સમજવું કે હવે સાક્ષાત કૃષ્ણજી આવે છે અને આપણા જીવનમાં ખૂબ પરિવર્તનો થવાના છે. એટલે એની પ્રિપેરેશન રાખવાની. એટલે સંતો ભક્તોના ખૂબ આશીર્વાદ હોય, ખૂબ સુકૃતિઓ હોય તો આ વસ્તુ શક્ય અને બાકી શક્ય નથી. બરાબર. બાકી ભગવદ્ ગીતાના કોર્સમાં સાથે મળી અને ભગવાનના જ્ઞાન વિશેની ચર્ચા કરવી એ બહુ મોટી વાત છે. બીજી બધી ચર્ચાઓ આપણે કરવા માટે ઘણા બધા આપણા રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ ઘણા બધા છે, પણ ભગવાનના જ્ઞાનની જયારે ચર્ચા કરવાની હોય તો એના માટે બહુ ઓછા માણસો આપણી પાસે છે. તમે વિચાર કરો કે આટલું મોટું ગુજરાત છે, છતાં આખા દિવસની બધી બેચો કદાચ મળે તો 500 પાર્ટિસિપેટ ના થાય. તમે વિચાર કરો કેટલું પોપ્યુલેશન છે. બરાબર. અત્યારનું છે, કેતન પ્રભુનું છે, સીમા માતાજીની છે, અને એ કદાચ બધીને આપણે મિક્સ કરીએ તો કદાચ બરાબર 1000 થી વધારે ના થાય. તો આપણું દુર્ભાગ્ય છે. અને બીજું એ કે ભગવાન પણ પોતે કહે છે 7મા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે કે ભાઈ હજારો મનુષ્યોમાંથી કોઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરશે, બરાબર, એમાંથી કોઈકને સિદ્ધિ મળશે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધ્યતે યતતામપી સિદ્ધાનામ. આમાંથી કોઈક સિદ્ધ થાય, બરાબર, કશ્ચિદ મા વેતિ તત્વ. એમાં મને કોઈક તત્વ તો જાણે એવા તો કોઈક વિરલો હશે એમ કે જે મને જાણવાની ઈચ્છા ધરાવશે.
બાકી તપ તો ઘણા બધા કરે છે, સિદ્ધિ મેળવવા માટે ઘણા બધા મોટા મોટા અનુષ્ઠાનો પણ ઘણા બધા કરે છે, યજ્ઞો કરે છે, કર્મકાંડો ઘણા બધા કરે છે, પણ જેને ખાલી કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે અને પ્રેમના કારણે જોડાય છે, ભગવાન કહે છે કે આવો જે માણસ છે જે મને તત્વતઃ જાણવાની કોશિશ કરે છે કે ખરેખર હું કોણ છું, કે જેમાં એનો કોઈ સ્વાર્થ નથી, તો આવો જે માણસ છે ભગવાન કહે છે કે આ તો વિરલા છે. તો તમે બધા અત્યારે 17 જણા અહીંયા હાજર છો, તો આપણે આ વિરલાની કેટેગરીમાં આવીએ છીએ, બરાબર. એટલે બિલકુલ ચિંતા નહીં કરવાની કે આજુબાજુના મારા મિત્રો તો આ ભોગમાં બધા પડ્યા છે અને આ કરે છે તે કરે છે, અને હું ક્યાં ભગવદ્ ગીતામાં પડી ગયો અથવા પડી ગઈ, બરાબર. તો ભગવાન 2 શ્લોક આપે છે, 7.3 આપે છે અને 7.19 આપે છે. 2 શ્લોકમાં ભગવાન કહે છે કે બહુ વિરલા હોય, બહુ રેર માણસો હોય કે જેને ભગવાનને જાણવાની ઈચ્છા થાય. અને બીજું એ કે બહુ બધા કરોડો જન્મો પછી જ્યારે એના પાપ કર્મો પૂર્ણ થતા હોય એ સમયે ભગવાનની નજીક જવાની એને અંદરથી ઈચ્છા થાય, ત્યાં સુધી એને ઈચ્છા પણ ના થાય, ભોગોમાં લિપ્ત રહેવાની ઈચ્છા થાય ત્યાં સુધી. એટલે ખૂબ મહત્વનું છે આ બધી વસ્તુ, અને આમાં જોઈન થવું એ કહેવાય ને લાહવો છે. એક નાનું એવું આપણે કીર્તન લઈ લઈએ, રાધા માધવ 5 મિનિટનું, ત્યાં સુધીમાં જોઈન થઈ જાય પછી આપણે મંગળાચરણ લઈ અને આપણે સ્ટાર્ટ કરી દઈશું. જો મારી કરતાલ ક્યાં છે? હા, કરતાલ જો. અરે અહીંયા છે. યસ યસ. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, ગોપી જન વલ્લભ ગિરિવરધારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરા વનચારી, યમુના તીરા વનચારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપીજન વલ્લભ જય ગિરિવરધારી, જય ગોપીજન વલ્લભ જય ગિરિવરધારી, જય રાધા માધવ જય કુંજ બિહારી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલો અવાજ તો મારો બહુ સારો નથી, પણ ભગવાન માટે ગાવું જોઈએ એવું આચાર્યો કહે છે. અને ખાસ તો જયારે કોઈ પણ ક્લાસ સ્ટાર્ટ કરીએ ને એ પેલા હંમેશા કીર્તન કરવું જોઈએ. તમે જો આપણા બધા ટેમ્પલમાં જયારે કોઈ પણ લેક્ચર ચાલુ થાય તો એની પેલા 15-20 મિનિટ કોન્સ્ટન્ટ કીર્તન ચાલે. કીર્તનથી આપણી ચેતના શુદ્ધ થાય અને ભગવાનને આપણે આહવાન કરી શકીએ. કારણ કે નહીંતર આપણી કોઈ લાયકાત નથી અને આપણી કોઈ યોગ્યતા નથી કે આપણે ભગવાનના ગુણગાન ગાઈ શકીએ અને ભગવાનનું જ્ઞાન આપણા મુખેથી બીજાને આપી શકીએ એવી આપણી કોઈ લાયકાત નથી. તો કીર્તન કરીએ, ભગવાનનું નામ જપ કરીએ તો ભગવાનની કૃપા થાય, ભગવાનની આપણા ઉપર અનુકંપા થાય તો જ આ વસ્તુ શક્ય બને કે આપણા મુખેથી ભગવાનનું જ્ઞાન નીકળી શકે અને એ યથારૂપ આપણા વિચારોને અંદર મિક્સ કર્યા વગર. આ ખૂબ જરૂરી છે. ઓકે, હવે આપણે મંગળાચરણથી આપણે શરૂઆત કરીશું. કારણ કે આજનું ચેપ્ટર ખૂબ મોટું છે, ખૂબ લેન્ધી ચેપ્ટર છે. મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, વિઝિબલ છે. રાધા માધવ ભજન છે એ ફેમસ ભજન છે ઇસ્કોનનું. ગમે તે ટેમ્પલમાં જાઓ તમને રાધા માધવ ભજન સાંભળવા મળે. ખૂબ સુંદર, નાનું એવું ભજન છે, ખૂબ સુંદર છે. ઓકે, શરૂઆત કરીએ. ભગવાન શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના જે શાશ્વત ભક્ત અર્જુનજીને જેવી રીતના ભગવાન જ્ઞાન આપે છે આવું જ જ્ઞાન જો આપણને ડાયરેક્ટલી મળે એવી આપણી કોઈ યોગ્યતા જ નથી, આપણી એવી કોઈ શુદ્ધતા જ નથી કે આપણે ભગવાન ડાયરેક્ટ આવીને કહેશે, એટલે એવું માનવું જ નહીં. એટલે હંમેશા ભગવાનની કૃપા છે એ વાયા ભક્તો થ્રુ જ થવાની છે આપણા ઉપર. એટલે અર્જુનજી માટે આપણે ખૂબ ભાવ હોવો જોઈએ, ખૂબ પ્રેમ હોવો જોઈએ. શરૂઆત કરીએ. શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજ્ઞ શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા વિસ્તાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवद गीता श्रीमद भागवतम की जय. सदगुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો વિડિયો વિઝિબલ છે ને? સ્લાઇડ વિઝિબલ છે? હા, વિઝિબલ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ
આપણી સાથે ડોક્ટર ધર્મિષ્ઠાજી, મીનાબેન રાવલ, હેમા રાજગોરજી, નીલમ પટેલજી, અલ્પા મહેતાજી, અજય થાનકી, સીએ પ્રભુ, દર્શનજી, ધર્મેશ કુમાર બલવા, લાલવાલાજી, દીક્ષિત શાહજી, ડોક્ટર દીપ્તિ પંડ્યાજી, ઘણા બધા આપણી સાથે જોઈન થઈ ગયા છે. એમને હું કોસ્ટ બનાવું છું, ડોક્ટર દીપ્તિ પંડ્યાજીને. બેકગ્રાઉન્ડ નોઈઝ તમે જોજો. અને જિગ્નેશ દરબારજી, તમને પણ હું કો હોસ્ટ બનાવું છું. ઓકે, જિગ્નેશ પંચાલજી, જિજ્ઞા સંઘવીજી, કૃષ્ણાજી, કૃપાજી, સમાજી, મિહિરજી, નેહાજી, પાયલજી, સરોજજી, સોનલજી, વિધિજી, સમાજી, ઘણા બધા આપણી સાથે જોઈન થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર તમારો બધાનું, તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. એક વખત જોશથી બધા હરે કૃષ્ણ બોલજો. હરે કૃષ્ણ. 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 અમુકને લિંક નથી મળેલી, મને મેસેજ આવે છે પર્સનલમાં, તો હું એક લિંક બધાને શેર કરી દઉં છું ફરીથી એક વખત. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ. ઓકે, ચેપ્ટર ની શરૂઆત કરી દઈએ. ખૂબ લાંબુ ચેપ્ટર છે અને સમયમાં પૂરું થવા એનો પૂરતો પ્રયત્ન કરીશ, બરાબર, પણ ખૂબ અઘરું છે. સેકન્ડ ચેપ્ટર મારે સમય મર્યાદામાં પૂર્ણ કરવું એક મારા માટે ચેલેન્જ છે. તો તમારો થોડો વધારે કદાચ હું સમય લઈશ તો પહેલેથી જ તમારા બધા પાસે ક્ષમા યાચના કરું છું. જે લોકોને 8 વાગે જવું હોય તે જઈ શકશે. સોરી, 9 વાગે, બરાબર. સ્ટાર્ટ કરી દઈએ. બીજું ચેપ્ટર મંગળાચરણ આપણે લઈ લીધું છે. તમને બધાને ખબર છે આપણે કાલે મંગળાચરણ વિશે વાત કરી હતી. જયારે ચેપ્ટર ક્યારેક નાનું હશે ને ત્યારે આપણે મંગળાચરણ વિશે થોડું ડિટેલમાં આપણે જોઈશું. અત્યારે તો કેવું, નાના બાળકોને આપણે કેમ અમુક વસ્તુ કેવાય રટાવતા હોય, બરાબર. શરૂઆતમાં આપણે બધા એ જ કર્યું ને, આપણે સમજીએ નહીં અને આપણે રટી નાખીએ. તો સેમ વસ્તુ મંગળાચરણના જે શબ્દો છે એમાં ખૂબ તાકાત છે. ગમે તે આપણે ભગવદ્ ગીતા વાંચવાની જયારે શરૂઆત કરીએ ને તો મંગળાચરણ હંમેશા બોલવું જોઈએ. મંગળાચરણ બોલીએ, ભગવાનની અનુકંપા થાય તો જ આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ સમજી શકાય, બાકી એ સમજાતું નથી. હવે આ સ્લાઇડ છે, તમને વિઝિબલ છે ને ગીતાનો સારાંશ લખેલો? હા પ્રભુજી, વિઝિબલ છે. બતાવો પ્રભુજી, વિઝિબલ છે. ઓકે ઓકે. તો તમારી સામે દ્રશ્ય છે, કૃષ્ણજી અર્જુનજી છે એ બંને શંખ વગાડે છે. અદ્ભુત દ્રશ્ય છે. આ બધા જેટલા તમે ચિત્ર જોઈ રહ્યા છો એ બધા આપણા ઇસ્કોનના ભક્તોએ બનાવેલા ચિત્રો છે, બરાબર. એમને બનાવેલા ટોટલ બધા ચિત્રો તમે જોઈ રહ્યા છો, બરાબર. બાકી એ લોકોને તો ખબર નહોતી કે ધોતી કેવી હોય, કુર્તા કેવા હોય, બરાબર, જબ્બા કેવા હોય, શંખ એટલે શું, આ બધાને એ લોકોને તો આઈડિયા નહોતા. પણ પ્રભુપાદજીની બાજુમાં બેસે છે, બધું એને સમજાવે છે અને એ રીતના ડ્રો કરતા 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 કહેવાય ને શ્રેષ્ઠ ચિત્રકાર બની જાય છે. બીજા ચેપ્ટરનું નામ છે ગીતાનો સારાંશ. ઘણા બધા બુક્સની અંદર લખે છે કે સાંખ્ય યોગ. સાંખ્ય યોગનો મતલબ એવો થાય કે આત્મા અને પરમાત્માનું જે વિશ્લેષણાત્મક જે જ્ઞાન છે, એનાલિટિકલ જે નોલેજ છે કે આત્મા એટલે શું, પરમાત્મા એટલે શું, શરીર એટલે શું, એનું જે જ્ઞાન છે એને સાંખ્ય યોગ કહેવાય. પણ બીજા ચેપ્ટરમાં ખાલી સાંખ્ય યોગ જ છે એવું નથી, બીજું ઘણું બધું કર્મયોગ પણ છે, જ્ઞાન યોગ પણ છે, થોડો ભક્તિ યોગ પણ છે. એટલે અહીંયા પ્રભુપાદજી નામ આપે છે ગીતાનો સારાંશ. કારણ કે આખી જે ભગવદ્ ગીતા છે એમાં જે કઈ આપણે કવર કરવાનું છે બધું બીજા ચેપ્ટરમાં ઘણું બધું આપણે કવર કરી લઈએ છીએ. ભગવાન બધું આપી દે છે. એટલે જે લોકો પીએચડી જેને કરેલું હોય ને એને ખ્યાલ હશે કે સિનોપ્સિસ બને રિસર્ચ પહેલા, તો એ સિનોપ્સિસ ની અંદર બધું આવે કે ભાઈ હું આ રિસર્ચ કરવાનું છું, આમ કરવાનું, અને મારે આ સોર્સની જરૂર પડશે. તો અહીંયા પેલું આપણે જે ચેપ્ટર જોયું તો સ્ટેજ ડેવલપ થઈ ગયું, અને બીજું જે ચેપ્ટર હવે થાય છે તો એ આખું સિનોપ્સિસ કે શું શું ભગવાન જ્ઞાન આપને આપશે.
આગળ જતા એ બધું અહીંયા આવશે. બરાબર. તો ભગવદ્ ગીતાની એક ખાસિયત છે કે અહીંયા જે બધું જ્ઞાન છે એ કહેવાય પ્રશ્ન અને જવાબમાં છે. એવું નથી કે ભાઈ આંધળું અનુકરણ કરી લેવાનું, કોઈ ગુરુજી કોઈ આચાર્ય બોલે છે ને આપણે બ્લાઇન્ડલી ફોલો કરી લેવાનું, એવું બિલકુલ નથી. અહીંયા તો અર્જુનજી છે બધા ઝીણા બધા પ્રશ્નો પૂછે છે અને આપણા માટે એમના જવાબ છે એ ભગવાનના મોઢેથી બોલાવડાવે છે. બરાબર. એટલે આપણને એમ થાય કે ભગવદ્ ગીતા આમ તો સેકન્ડ ચેપ્ટરમાં પૂરી થઈ જાય, આખી ભગવદ્ ગીતાનો સાર છે સેકન્ડ ચેપ્ટરમાં આવી જાય, તો પછી આગળ શું? તો એમાંથી અર્જુનજી છે એક ક્વેશ્ચન પૂછશે, પ્રશ્ન પૂછશે આપણા માટે, અને ભગવાન પાસે એના ઝીણવટ ભર્યા નાના જે કહેવાય ને એકદમ માઇનોર જે આપણા પ્રશ્નો જીવનના એના સોલ્યુશન છે એ ભગવાન પાસેથી બોલાવડાવશે અર્જુનજી. હવે અર્જુનજી છે એ આપણે ગઈકાલે વાત થઈ હતી યોગ માયામાં છે. આપણે બધા છીએ મહામાયામાં છે. અર્જુનજીને ભગવાને યોગ માયામાં મૂકેલા છે. તો જયારે ભગવાન કોઈના ભક્તને યોગ માયામાં મૂકે તો ભક્ત બધું ભૂલી જાય. બરાબર. સેમ જયારે કૃષ્ણજી વૃંદાવનમાં ગોકુળમાં જયારે લીલા કરે છે તો યશોદા માતાજી છે એમના ભક્ત છે, તો ભગવાન એમને યોગ માયામાં મૂકી દે, બધું ભૂલી જાય છે. બરાબર. પછી કૃષ્ણજીના મિત્ર અને બીજા ગામવાળા જે નગરવાળા આવીને એમ કે યશોદાજીને, ભાઈ તમારા કાનાએ તો કહેવાય ને પૂતનાનો વધ કરી દીધો, તમારા કાનાએ તો કાલિયાનું દમન કરી દીધું, તમારા કાનાએ ગોવર્ધન પર્વત ઉપાડી દીધો. તો યશોદા માતાજી એમ કે ભાઈ ગોવર્ધન પર્વત તો એના કહેવાય એના પિતાજી બાજુમાં હતા ને નંદ બાબા, એને લાકડીનો ટેકો નામ બધે રાખેલો હતો એટલે ઊંચો થાય, બાકી કાનામાં એટલી તાકાત જ નથી કે ઊંચો કરી શકે. એની પાછળ તો કહેવાય ને કે નાનો વાંદરો પડે તો એ તરત આવીને મારી સોળમાં છુપાઈ જાય છે. અને તમે વાત કરો છો પૂતનાનો વધ કર્યો, તો ભગવાન છે એ એની લીલા, નહીતર ભગવાનને એની જે લીલાનો આનંદ ના મળે. ભગવાનને દાસ્ય ભાવ, સાક્ષ્ય ભાવ, માધુર્ય ભાવ આ બધો આનંદ કઈ રીતના મળે? ભગવાન એક વખત લીલા કરે છે ગોકુળમાં, તો એના મિત્રો છે એમ કે છે કે આજે અમે કૃષ્ણને હરાવી દીધા છે ને અમે કૃષ્ણ સાથે શરત લગાવી દીધી, જો અમે તને હરાવી દઈએ તો તારે અમને ખંભે ઉપાડીને ગામમાં લઈ જવાના. બરાબર. તો કૃષ્ણજી એના મિત્રોને ખંભે ઉપાડી અને ગામમાં લઈ જાય છે. તો એ છોકરા આવીને કે છે કે આજે કૃષ્ણ, તમે કહેતા હતા ને કૃષ્ણ બહુ બળવાન છે, અમે એને હરાવી દીધો એમ. તો આ બધો જે આનંદ છે એ કઈ રીતના ભગવાન લે જો એના ભક્તોને યોગ માયામાં ના મૂકે તો? એટલે આ પૂર્વ બંધારણ છે આ ચેપ્ટરનું. આના સાથે આપણે આ ચેપ્ટરની હવે શરૂઆત કરીએ. તો આપણે ગઈકાલે જોયું હતું કે અર્જુનજીના ન લડવાના જે 5 કારણો હતા. પેલું કારણ કરુણા હતું. અર્જુનજીને ખૂબ દુઃખ થાય છે, બરાબર, કે ભાઈ કેટલું બધો કહેવાય મૃત્યુ થવાના છે, 68 કરોડ એપ્રોક્સિમેટ 68 કરોડ માણસોના મૃત્યુ થવાના છે. બરાબર. તો આ જે વિચાર આવે એ ભક્તોને જ વિચાર આવે, કરુણા છે એ ભક્તોને આવે. બાકી આપણે ગઈકાલે વાત થઈ હતી કે અહીંયા તો કહેવાય ને કે 100 વારની જગ્યા માટે ભાઈનું ખૂન થઈ શકે. બરાબર. અને ખેતરમાં શેઢા પાડોશી હોય, તમને બધાને ખબર ને, શેઢા આપણે ગુજરાતી છે એટલે આપણે ખબર હોય 2 ખેતર ભેગા થાય ને વચ્ચે થોડોક આમ ભાગ હોય, એ ન્યુટ્રલ હોય, તટસ્થ હોય, આનોય નહીં ને આનોય નહીં, છતાંય બે બાજુ થોડો ખોતરતા હોય કે આ મારામાં આવી જાય, ઓલો કે મારામાં આવી જાય, અને એમ કરતા મોટું ઝઘડાનું કારણ થાય. અને ઘણી બધા આમાં તો હત્યાઓ થયેલી છે, ડેથ થયેલા છે ઘણા બધા. તમે વિચાર કરો કે તો સમ્રાટ બનવાના છે છતાં એને કરુણા આવે છે. બરાબર. બાકી દુર્યોધનને એમ હતું કે ભાઈ પાંડવ પાસે રાજ્ય છે નહીં, બરાબર, એટલે એને કોઈ સપોર્ટ નહીં કરે, એટલે આપણે તો જીતી જ જવાના છે, આ યુદ્ધ તો 1 કલાક પણ નહીં ચાલે યુદ્ધ. બરાબર. દુર્યોધન એવું માનતો હતો, કારણ કે એની પાસે તો ભીષ્મ હતા, દ્રોણ હતા, કર્ણ, કૃપાચાર્ય, આવા બધા કહેવાય ને કે બધા મહારથીઓ હતા. બરાબર. એટલે કે નરસંહાર થશે ને તો એક ખાલી પાંડવો થશે, આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. અને પાછું કૃષ્ણજી હતા તો એ તો લડવાના હતા ને એટલે એને ટેન્શન નહોતું. બીજું કારણ આનંદ નથી, કારણ કે આપણે જે કઈ કરીએ, આપણે ગઈકાલે વાત કરી હતી કે આપણે કઈ પણ કામ કરીએ આનંદ માટે આપણા રિલેટિવને બોલાવીએ, પણ અહીંયા તો બધાનો વધ થઈ જવાનો છે. બરાબર. એ આનંદ નથી આમાં કઈ. બરાબર. એ જે બીજું કારણ આપણે જોયું હતું. ત્રીજું કારણ છે પાપ. હું થોડું શોર્ટમાં લઈ લઉં છું. પાપ. બરાબર. કે ભાઈ કોણ વિચારે જનરલી પાપ વિશે? સમ્રાટ બનવાના હોય ત્યારે પાપ વિશે કોણ વિચારે? ભગવાનના ભક્તો હોય, જેને વૈદિક સ્ટડી કરેલી હોય, જેને પુનર્જન્મ, જેને કર્મના સિદ્ધાંત, બરાબર, પુનર્જન્મ વિશે જેને થોડુંક કહેવાય કે શ્રદ્ધા હોય, અને ભગવાનના કર્મોના સિદ્ધાંત વિશે જેને શ્રદ્ધા હોય ને, એ પાપ અને પુણ્યનો વિચાર કરી શકે. બાકી એ ભક્તિ જગતમાં કોઈ વિચારતું નથી શું પાપ ને શું પુણ્ય, કઈ વિચારતા નથી. બરાબર. કહેવાય ને કે ભાઈ અહીં તો સત્તા મળે છે અર્જુનજીને, બરાબર, તો હવે કહેવાય ને મરી જાય શું વાંધો, આપણે તો એવું વિચાર લઈએ. પણ અર્જુનજી છે લાંબો વિચાર કરે છે, નહીં, પાપ થશે, મને નરકની યાતનાઓ મારે ભોગવવી પડશે. કૌટુંબિક પરંપરાઓ. બરાબર. તો કે છે કે ભાઈ આ બધા વડીલો મૃત્યુ પામશે એટલે નાના બાળકોને કોણ શીખવશે, એને કોણ સંસ્કારોનું સિંચન કોણ કરશે? તો એવું થશે કે બધી જે પરંપરાઓ, જે રિવાજ છે એ બધા ધ્વંસ થઈ જશે. અનિશ્ચિતતા,
ઘણી વખત 5 રસ્તા હોય, આમ જવું, આમ જવું, આમ જવું, આમ જવું, આમ જવું, બરાબર, કઈ ડિસાઇડ જ ના થાય. હમણાં થોડોક ટાઈમ પહેલા કોરોના હતો, બરાબર, આપણે સામે મૃત્યુ દેખાતું હતું, કઈ ડિસાઇડ જ ના થાય, શું કરવું, ક્યાં રહેવું, કયા બિઝનેસમાં આપણે આગળ વધવું, કઈ ડિસાઇડ ના થાય, બરાબર. તો આવી અનિશ્ચિતતાઓ આપણા જીવનમાં આવે. હવે આ જે 5 જે કારણ છે ને, અર્જુનજીના ખાલી કારણ છે એવું નથી. તમે લેવલ 2 માં આવશો તો આ 5 કારણ આપણા પણ છે. આપણે ભૌતિક જગતમાંથી શું કામ નથી છૂટતા, શું કામ આપણે ભગવાનના શરણે નથી જતા, બરાબર, અને શું કામ આપણે ભક્તિમય સેવામાં આપણે આગળ નથી વધતા, એના જ આ 5 કારણ છે. એટલે ભગવદ્ ગીતાના દરેક કારણો, દરેક શબ્દો છે એ આપણને લાગુ પડે છે, દરેક, બરાબર. ખાલી આપણે આચાર્યો પાસેથી બરાબર આપણે શીખવું પડે, સમજવું પડે. નહીતર આપણને એમ થાય કે આમાં આપણે કઈ લાગતું ઓળખતું નથી, બધું અર્જુનજીને લાગતું ઓળખતું છે, પણ એવું બિલકુલ નથી, બધું આપને લાગતું ઓળખતું છે. હવે આજે બીજો અધ્યાય છે સાંખ્ય યોગ. સાંખ્ય યોગ એટલે કહેવાય કે મૂળમાં પાણી રેડવું, બરાબર, કે ભાઈ એક વૃક્ષ છે, તમે જાણી લીધું કે વૃક્ષ છે, એના પર્ણો છે, એની ડાળીઓ છે, અને એનું મૂળ છે, ક્યાં મૂળ છે એ જોઈ લીધું. હવે મૂળ જાણી લીધું એ સાંખ્ય યોગ છે, અને મૂળની અંદર પાણી રેડવું ને એ ભક્તિ યોગ છે. આ બહુ સિમ્પલ ડેફિનેશન છે. મૂળમાં પાણી રેડવું એ ભક્તિ યોગ છે. એટલે ઘણા સાંખ્ય યોગી ખૂબ વેદોનું પઠન કરી લે અને જાણી લે કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું, આપણે આ જોશું, બરાબર, પણ પછી શું આગળ વિચારે નહીં, બરાબર. તો ભક્તિ યોગમાં આવે ત્યારે ખબર પડે કે ભાઈ હું શરીર નથી અને આત્મા છું, એનું શું આગળ શું કરવાનું. તો આ ચેપ્ટરની અંદર ભગવાન આ જે 5 અર્જુનના જે પ્રશ્ન છે, અર્જુનના જે કારણ છે, એને એડ્રેસ કરશે અને એકદમ સટીક જવાબ આપશે. તો પેલા 1 થી 10 જે શ્લોક છે એમાં અર્જુનજી છે એ ગિયર ચેન્જ કરે. અત્યાર સુધી એના મિત્ર હતા અને હવે એની શરણાગતિ સ્વીકારી લેશે અને ગુરુ તરીકે ભગવાનને માની લેશે. બાકીના 11 થી જે 30 શ્લોક આવશે આગળના, એમાં ભગવાન જે પેલું જે કરુણા છે એનો જવાબ આપશે, બરાબર, અને એની સામે આત્માનું જ્ઞાન આપશે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આધ્યાત્મિક જગતમાં, સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર આપણે આગળ વધવું હોય તો આનો પાયો છે કે ભાઈ આપણે શરીર નથી ને આપણે આત્મા છીએ. આ નોલેજ આપણને મળવું જોઈએ, અને આ નોલેજ મળે તો જ આપણે આગળ વધી શકીએ, બરાબર. એટલે આ ખાસ આ ચેપ્ટરમાંથી આપણે શીખવાનો પોઈન્ટ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ભગવાન આગળ સમજાવશે ડિટેલમાં. પછી 31 થી 37 જે શ્લોક આવશે એમાં આનંદ નથી એનો જવાબ આપશે ભગવાન. સકામ કર્મ એમાં સમજાવશે, બરાબર, કર્મયોગ વિશે સમજાવશે. 38 થી જે 53 શ્લોક આવશે એમાં ભગવાન નિષ્કામ કર્મ સમજાવશે, અને 54 થી 72 શ્લોક આવશે એમાં ભગવાન છે સ્થિત પ્રજ્ઞ મુનિના કેવા લક્ષણો હોય એના વિશે સમજાવશે, બરાબર. એટલે બધા પ્રશ્નોનો જવાબ ભગવાન છે કહેવાય ટુ ધ પોઈન્ટ આમાં આપશે, બરાબર. એટલે ગઈકાલના ચેપ્ટરમાં બહુ ફિલોસોફી નહોતી, એટલે એ ચેપ્ટર કહેવાય કે બહુ ઈઝી લાગે, પણ આજના ચેપ્ટરની અંદર ખૂબ ફિલોસોફી છે, ઘણું બધું જાણવાનું છે. તમે ચિંતા નહીં કરતા, રિપીટ કરવું પડશે ઘણી વખત, આપણે રીડિંગ કરવું પડશે, થોડું સ્ટડી કરવું પડશે, તો જ આજનું ચેપ્ટર છે એ થોડું મગજમાં તો જ ઉતરશે, બરાબર. કારણ કે હવે ભગવાન છે એ ગઈકાલે જે સ્ટેજ પ્રિપેર થઈ ગયું છે, એટલે હવે ભગવાનની આજે એન્ટ્રી થવાની છે, બરાબર. આગળ વધીએ આપણે. તો હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ભગવદ્ ગીતાનો આ છે. આ જે બધા પોઈન્ટ છે ભગવદ્ ગીતાની અંદર આવે છે. તમને એમ થાય શ્લોક કેમ ચાલુ નથી કરતા, તો ભગવદ્ ગીતાના જ હું પોઈન્ટ કવર કરું છું. અને ભગવદ્ ગીતાના પોઈન્ટ કવર કરતા કરતા સૌથી પહેલા એ આપને જાણ હોવી જોઈએ કે ભગવાન એટલે શું છે, ભગવાન એ કોણ છે, બરાબર. એ સમજવું ખૂબ જરૂરી છે. તો ભગવાનનો સાક્ષાત કરવામાં, જે સાક્ષાત્કાર આપણે કરીએ, ભગવાનને અનુભવીએ, એના મેઇન 3 સ્ટેજ છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એમાં જે બ્રહ્મ છે એને તમે પ્રકાશ સાથે કમ્પેર કરો, સૂર્યપ્રકાશ સાથે, કે આપણા ઘરની અંદર જે સૂર્યપ્રકાશ આવે છે એ પ્રકાશ છે, બ્રહ્મ છે. અને જે પરમાત્મા છે એ દરેક જીવની અંદર, દરેક વ્યક્તિની અંદર, દરેક પશુની અંદર, દરેક પક્ષીની અંદર, દરેક વનસ્પતિની અંદર, બધાના હૃદયમાં રહેલા જે ભગવાન શ્યામ સુંદર મુરલીધર છે, એમનું જે લોકેલાઇઝ સ્વરૂપ છે એ પરમાત્મા સ્વરૂપે દરેકના હૃદયમાં બેઠા છે. એટલે ક્યારેક એવું કામ આપણે કરીએ અને આપણે એમ થાય કે ભાઈ મને કોઈ જોતું નથી, તો એવું માનવું નહીં, કારણ કે એ ભગવાન છે એ પરમાત્મા સ્વરૂપે દરેકના હૃદયમાં બેઠા છે અને દરેકને એ કહેવાય ને જોવે છે. કારણ કે પરમાત્માના આગળ આપણે જોઈશું આગળના ચેપ્ટરમાં કે પરમાત્માના 2 કામ છે. એક તો કહેવાય કે પરમિશન આપે છે, અનુમંતા, અને બીજું સાક્ષી પૂરે છે, ઉપદ્રષ્ટા. સાક્ષી પૂરે છે અને બાકીની પરમિશન આપે છે. આપણે જોઈશું 3 પ્રકારના કર્તા આવશે આગળ, ખૂબ ડિટેલમાં આ પોઈન્ટ ઉપર ચર્ચા કરવામાં આવશે. પણ એ ખબર હોવી જોઈએ કે બ્રહ્મ એટલે શું, પરમાત્મા એટલે શું ને ભગવાન એટલે શું, આ ખબર પડશે. આ પોઈન્ટ આગળ વારંવાર આવશે, એટલે આના ઉપર થોડું વધારે હું ફોકસ કરું છું, બરાબર. તો પરમાત્મા એટલે તમે વિચાર કરો કે તમે રોડ ઉપર જાઓ, તમને એમ થાય કે ભાઈ મને પીએમ ક્યાં જોવે છે, હું ટ્રાફિકના રૂલ્સ તોડું
તો મને કોણ જોવાવાળું છે? પણ એમના જે લોકલાઇઝ અધિકારીઓ છે એ તરત પોલીસ વાળા તમને પકડે ને કહેવાય ને ચલણ આપી દે ને એ ફંડ અલ્ટિમેટલી ત્યાં પીએમ માં જ જવાનું, આપણા દેશમાં જવાનું છે. તો મતલબ ત્યાં ઉપરથી આપણા ઉપર અલ્ટિમેટલી વોચ છે. સેમ વે જે ભગવાન છે એના દરેક જીવ ઉપર એની વોચ છે. પરમાત્મા સ્વરૂપે દરેક જીવના હૃદયમાં ભગવાન બિરાજમાન છે. અને ત્રીજું જે અલ્ટિમેટ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ ભગવાન શ્રી કૃષ્ણ એ ભગવાન છે, જે શ્યામ સુંદર મુરલીધર મનોહર જે સ્વરૂપ છે, હંમેશા ગોલોક ધામમાં એ બિરાજમાન હોય છે. લેવલ 2 માં નહીં, લેવલ 3 માં ઈશોપનિષદ તમે ભણશો એમાં તમને ખ્યાલ આવશે. હવે ઘણા બધાને પ્રશ્ન થાય ભગવાન હંમેશા ગોલોક ધામમાં છે તો અહીંયા પરમાત્મા સ્વરૂપે કઈ રીતના છે? બરાબર, તો એમાં કે છે ઈશોપનિષદનો પહેલો શ્લોક છે કે ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્ય પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવા વશિષ્યતે. કે ભગવાનમાંથી જે કઈ છૂટું પડે છે બધું પૂર્ણ છે. ભગવાનમાંથી પરમાત્મા છૂટા પડે છે, પરમાત્માનો અર્થ છે તો એ પૂર્ણ છે. બ્રહ્મ છે એ પણ પૂર્ણ છે અને ભગવાન છે એ પૂર્ણ પુરુષોત્તમ ઓરિજિનલ ફોર્મ છે. હવે આપણે ઓરિજિનલ ફોર્મ ખબર હોય તો આપણે ઓરિજિનલ ફોર્મની ભક્તિ શું કામ ના કરીએ? બરાબર, એટલે ભગવાનના જેટલા એક્સપાન્શન છે, બરાબર, ભગવાનના જેટલા વિસ્તારો છે બધા શક્તિશાળી વિસ્તારો છે. બરાબર, અને એ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ છે એવું બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં જ આવે છે. પહેલા શ્લોક તમે વાંચો તો એમાં આવે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણમ. અનાદિરાદિર ગોવિંદ, ગોવિંદ એટલે શ્રી કૃષ્ણ. કોણ કે છે? બ્રહ્માજી. બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક છે આ, કે ઈશ્વર પરમ કૃષ્ણ, ભગવાન કોણ છે? કૃષ્ણ છે. કેવા છે? સચ્ચિદાનંદ છે, અનાદિરાદિર ગોવિંદ, અનાદિર છે, બરાબર, આદિ અનંત થી ચાલે છે. કોણ છે? ગોવિંદ છે. સર્વ કારણ, બધા કારણોના કારણ જો કોઈ હોય તો એક કૃષ્ણ છે. બરાબર, એટલે ઘણા એમ કે બ્રહ્મમાં ભળી જવું, માયાવાદીઓ જે હોય એમ કે બ્રહ્મમાં ભળી જવું, પણ એ બ્રહ્મ છે એ ભગવાનનું એક કહેવાય ને કે બોડીલી ઇફલ્જન્સ છે, ખાલી તેજ છે. એ તો પેલું કહેવાય કે આંશિક સાક્ષાત્કાર છે, પેલું સ્ટેજ છે. બરાબર, તો બ્રહ્મની અંદર ખાલી એક જ છે, સત ચિત્ત આનંદ. જે ભગવાનની અંદર જે 3 ગુણ છે એમાં બ્રહ્મની અંદર પેલું એક જ છે, સત. શાશ્વતતા, સમયની શાશ્વતતાની ખબર પડે. બરાબર, બાકી આપણે તો કેવું વિચારીએ કે ભાઈ 100-200 વર્ષ સુધી આપણે વિચારી શકીએ, પણ એમાં તો ઇટર્નિટી છે. જે સમય છે એની શાશ્વતતા છે. બીજું જે પરમાત્મા છે તેમાં સત અને ચિત્ત 2 ગુણો આવે છે. ચિત્ત એટલે નોલેજ, બરાબર, કે ભૂત ભવિષ્ય વર્તમાનનું બધું તમને એમાં જ્ઞાન મળી જાય. બરાબર, તમે બહુ તપ કરો પરમાત્મામાં કહેવાય કે એનો સાક્ષાત્કાર થાય તો આ બધું જ્ઞાન મળે, પણ એમાં આનંદ તો નથી જ. પણ જે ભગવાન જે શ્યામ સુંદર છે એમાં બધું છે, એને જાણવાથી આનંદ પણ મળે, કારણ કે ઈશ્વર પરમ કૃષ્ણ. બરાબર, તો જે આ જે ત્રણેય છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એની સરખામણી જે છે સમજવા માટે સૂર્યપ્રકાશ આપણા ઘરમાં આવે, સપાટી ઉપર આવે, બરાબર, આપણા ઘરમાં, તો એ જે પ્રકાશ છે એને જ તમે ભગવાન માની લો અને તમે એવું કહો કે ભાઈ સૂર્ય જેવું કઈ છે નહીં, તો એ ખોટું છે ને, કારણ કે એ તો સૂર્યને કિરણો છે, આંશિક છે. બરાબર, કારણ કે મેઇન જે સૂર્ય છે એ અલગ છે. બરાબર, પછી બીજું છે સૂર્ય ગ્રહ. જે સૂર્ય ગ્રહ છે એ પરમાત્મા છે અને એની અંદર જે બિરાજમાન છે સૂર્યદેવ, એક બરાબર, કોઈ પણ જે રાજ્ય હોય એના પણ વડા હોય. તમને ખબર છે ઘરના પણ વડા હોય, સ્ટેટના પણ વડા હોય, તેમ ગ્રહના પણ વડા હોય છે. અને એ વડા છે સૂર્યદેવ વિવસ્વાન. અહીંયા જે સૂર્યદેવ છે એમનું નામ છે વિવસ્વાન. તો વિવસ્વાનજી છે એ એમના વડા છે. તો એ એનું ઓરિજિનલ ફોર્મ છે. સૂર્યપ્રકાશનું આપણે જોઈએ તો ઓરિજિનલ ત્યાંથી આવે છે. તો આપણે એવું માની લઈએ કે ભાઈ સૂર્યપ્રકાશ છે, બસ આ જ છે જે કંઈ છે, તો એ આપણો આંશિક સાક્ષાત્કાર કહેવાય છે. હવે ભગવાન કોને કહેવાય? બરાબર, તો એ અહીંયા પરાશર મુનિ જે છે, જે વ્યાસદેવ, શ્રીલ વ્યાસદેવના પિતા છે. વ્યાસદેવ છે એટલે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છે, સાહિત્યિક અવતાર કહેવાય છે. શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંદના 3જા અધ્યાયમાં આવે છે બધા ભગવાનના કેટલા અવતારો, 22 અવતારો છે ભગવાનના, તો એમાં આવે છે શ્રી વ્યાસદેવ છે એનો સાહિત્યિક અવતાર છે. તો જે પરાશર મુનિ લખે છે કે શ્રી ભગવાન વિશે કહે છે કે જે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય, આવી જે 6 સમૃદ્ધિઓ જેમાં હોય ને એને ભગવાન કહેવાય. ને આવું જે સર્વોચ્ચ વ્યક્તિત્વ છે એને સંપૂર્ણ માત્રામાં હાજર હોવું જોઈએ તો એ ભગવાન કહેવાય. સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન, ત્યાગ, આ જે 6 ક્વોલિટીઝ હોવી જોઈએ ભગવાનની અંદર, બરાબર, તો એને ભગવાન કહેવાય. બરાબર, તમને બધાને ખબર છે કે વ્યાસદેવ કોણ છે? શ્રી વ્યાસદેવ કોણ છે? હરે કૃષ્ણ, કોણ કે છે વ્યાસદેવ કોણ છે? મેં કીધું તમને પરાશર મુનિ જે છે, બરાબર, પરાશર મુનિ. હા, પછી એને શું કર્યું હતું શ્રી વ્યાસદેવજીએ? મહાભારત લખ્યું હતું.
ઓકે, બીજું? હરે કૃષ્ણ. શેષનાગના અવતાર મનાય છે. હરે કૃષ્ણ. શેષનાગના અવતાર મનાય છે. નહીં, વ્યાસદેવ સ્વયં શ્રી કૃષ્ણનો અવતાર છે. ઓકે શ્રીમદ ભાગવતમાં આવે છે. ઓકે ઓકે, પણ આપણે જે 4 વેદ જોઈએ, 18 પુરાણો જોઈએ, 108 ઉપનિષદ છે, એ બધા એમને લખેલા છે. એની રચયિતા એ છે, એ શ્રી વ્યાસદેવ છે. પરાશર મુનિ અને સત્યવતી માતાના પુત્ર છે વેદવ્યાસજી. બરાબર. વિષ્ણુ પુરાણ ની અંદર આ વ્યાખ્યા આપે છે. આપણે જે ભગવાનની વ્યાખ્યા હમણાં જોઈએ ને, એ વિષ્ણુ પુરાણ ની અંદર છે. 6 ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં. ભૌતિક જગતમાં આપણે જોતા હોય કે કોઈ પાસે એકાદું હોય, બરાબર, કે બહુ ધન હોય, સંપત્તિ હોય, તો એકાદું ઐશ્વર્ય હોય, અને એ લિમિટેડ માત્રામાં હોય. પણ ભગવાન છે એની પાસે 6 ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં છે. બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કહે છે કે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. સહસ્ત્ર, લક્ષ્મી સહસ્ત્ર શત, એટલે જેની સેવાઓ હજારો લક્ષ્મી જેની સેવા કરે છે. ચિંતામણી, બરાબર, કે જેનાથી બધું પ્રાપ્ત થાય. ત્યાં કલ્પવૃક્ષ છે કે જેની નીચે બેસો અને તમે ઈચ્છા કરો એ તમને પ્રાપ્ત થાય, કલ્પવૃક્ષ. સુરભી ગાય છે, બરાબર. આવું બધું ઐશ્વર્ય છે એ ભગવાન પાસે છે, બરાબર. એક સનાતન ગોસ્વામીની આપણે ચર્ચા કરીશું લેવલ 3 માં. અકબર એક વખત એને મળવા જાય છે કે અમે એક ધર્મની સ્થાપના કરવા માંગીએ છીએ, એમાં બધા ધર્મનું થોડું થોડું અમારે લેવું છે, તો અમે તમને મળવા આવ્યા છીએ, બરાબર. અકબર છે સનાતન ગોસ્વામીને મળવા જાય છે, બરાબર, વૃંદાવનમાં. તો કે ભાઈ તમે પણ કંઈક અમને કયો. તો સનાતન ગોસ્વામી એમ કે છે કે ભાઈ આ થોડોક ગુમાનમાં છે, રાજા થોડાક ગુમાનમાં છે, અકબર છે. એટલે એમ કે છે કે ભાઈ તમે યમુનામાં એક ડૂબકી મારીને પછી આવો. અકબર કે છે કે ભાઈ હવે તમે બીજું કંઈક માંગો, જે કંઈ જોતું હોય બોલો, હું આપું. તમે આવી કે નાની એવી શરત મૂકો છો? તો કે ના ના, બસ આટલું કરો ને. યમુનામાં ડૂબકી મારવા જાય છે અને યમુનામાંથી બહાર નીકળે છે તો યમુનાનો આખો ઘાટ છે રત્નોથી ભરપૂર થઈ જાય છે, અલભ્ય રત્નો, ઢગલા બંધ. અકબર જોવે છે ને અકબર શરમાઈ જાય છે કે ભાઈ આટલી સંપત્તિ મેં કોઈ દી જોઈ જ નથી. ત્યાંથી ભાગી જાય છે. એટલે આવું જે ઐશ્વર્ય છે એ ભગવાનનું છે, બરાબર. બાકી કોઈ પાસે આવી જે સમૃદ્ધિ છે એ ભગવાનની છે. બીજો જે ગુણ આવે છે ખ્યાતિ, બરાબર. ભગવાનની પ્રસિદ્ધિ. હવે ભગવાન જેટલી પ્રસિદ્ધિ કોઈ નથી, બરાબર. એની પ્રસિદ્ધિ કોઈ નથી. યુગો સુધી આપણે રામકથા સાંભળીએ છીએ, આપણે કૃષ્ણ કથા સાંભળીએ છીએ, આપણે નરસિંહ પ્રહલાદ દેવની કથાઓ સાંભળીએ છીએ. તમે વિચાર કરો એને કેટલો સમય થયો, બરાબર. શ્રીરામજી અહીંયા ધરાતલ ઉપર આવ્યા હતા તો આપણા કળિયુગનો અત્યારે, બરાબર, કેટલો બધો સમય જતો રહ્યો છે, બરાબર. 5000 વર્ષ. અને પછી એની પેલા આખો જે દ્વાપર યુગ આવે, બરાબર, 8,64,000 વર્ષ એ. અને બાકી ત્રેતા યુગમાં શ્રીરામ આવે તો ઓલમોસ્ટ 15 લાખ વર્ષ આપણે એપ્રોક્સિમેટ આપણે પકડીએ કે 10 થી 15 લાખ વર્ષ પેલા શ્રીરામજી આવ્યા હતા. છતાં આપણે અત્યારે રામનવમી ઉપર અને એમની ખૂબ ખ્યાતિ, એમની આપણે ચર્ચા કરીએ છીએ, એમના ગુણોની ચર્ચા કરીએ, એમની લીલાઓની ચર્ચા કરીએ છીએ, બરાબર. તો આવી ખ્યાતિ ભગવાનની છે, શ્રી કૃષ્ણની ખ્યાતિ આવી છે, બરાબર. આગળ વધીએ. શક્તિ. તો શક્તિમાં તો ભગવાન સાથે કોઈ નથી આવતું. ભગવાન નાના એવા હતા, કહેવાય 5-6 દિવસના હતા અને પૂતનાનો વધ કરી નાખે છે. ભગવાન 7 વર્ષના હતા અને ગોવર્ધન પર્વત ટટલી આંગળી ઉપર ઉપાડી લે છે. આપણા કીધે ગેસનો બાટલો ખંભે ઉપડતો નથી, ભગવાન ગોવર્ધન પર્વત ઉપાડે છે. અને આપણે એમ કહીએ કૃષ્ણજી આમ કરતા હતા ને અમે આમ કરશું. ઉપાડી દો એકવાર ગોવર્ધન પર્વત તમે પણ, બરાબર. પછી જ્ઞાન, બરાબર, શક્તિ, પછી આવે જ્ઞાન. તો જ્ઞાનની અંદર તો ભગવાનમાં કઈ આપણે આગળ કહેશે ભગવાન કે હું વિસ્મૃતિ, સ્મૃતિ અને જ્ઞાન બધું હું આપું છું. એના જ્ઞાન, એના આપવાથી જ આપણને જ્ઞાન મળી શકે, બાકી શક્ય નથી. આગળ જોઈશું મનુષ્યોની અંદર જે સામર્થ્ય છે એ પણ હું આપું છું. 7મા અધ્યાયમાં આપણે આને ડિટેલમાં જ્ઞાન વિશેની ચર્ચાઓ કરીશું. પછી ત્યાગ. હવે ત્યાગ છે ને એક ખૂબ ઇમ્પોર્ટન્ટ ઐશ્વર્ય છે કે આ બધું હોવા છતાં જયારે ત્યાગ હોય ને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. બાકી જનરલી ઐશ્વર્ય હોય ને સાથે સાથે ત્યાગ પણ હોય, આવું બહુ ઓછું બને. ભગવાન છે વ્રજનો ત્યાગ કરી દે છે, તરત જતા રહે છે વ્રજમાંથી, બરાબર. શ્રીરામ છે, બરાબર, પોતાનું કહેવાય કે એમને દશરથ રાજા ખાલી કહે છે ને તરત જ 14 વર્ષના વનવાસમાં બધું ત્યાગીને જતા રહે છે. ભગવાનનો આવો ત્યાગ છે. સુંદરતા. તો ભગવાનની સુંદરતા મનમોહક, બરાબર. બ્રહ્મ સંહિતામાં કહે છે કે હજારો કામદેવ છે એને પણ શરમાવે એવું ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. હજારો કામદેવ, બરાબર, એમને જે શરમાવે એવું ભગવાનનું સ્વરૂપ છે. આગળ જોઈએ તો ગુરુની
કેવી ગુણવત્તા હોવી જોઈએ. અત્યાર સુધી ભગવાન છે એ કહેવાય કે કઈ ખાલી સાંભળતા હતા, અર્જુનને કઈ સલાહ નતા આપતા. પણ હવે જયારે અર્જુનજી છે ને એ શરણાગતિ સ્વીકારશે એટલે ભગવાન છે હવે જ્ઞાન આપવાનું ચાલુ કરશે. તો અહીંથી બીજા શ્લોકની શરૂઆત થાય છે. તો બીજા શ્લોકમાં કે હવે ભગવાનની એન્ટ્રી થાય છે કે શ્રી ભગવાન ઉવાચ. બરાબર. અને ગમે એની ભગવદ્ ગીતા લઈ લો, ગમે તેની ભગવદ્ ગીતા લઈ લો, એવો નાસ્તિકની ભગવદ્ ગીતા લઈ લો, એમાં એને લખવું તો પડે શ્રી ભગવાન ઉવાચ. એવું ના લખે શ્રી કૃષ્ણ ઉવાચ, શ્રી ગોવિંદ ઉવાચ, ઋષિકેશ ઉવાચ, પરમાત્મા ઉવાચ, બ્રહ્મ ઉવાચ, એવું નથી લખતા. શ્રી ભગવાન ઉવાચ એ જ લખવું પડે છે. તો ભગવાન કૃષ્ણ છે એટલા માટે લખવું પડે કે ભગવાન ઉવાચ. તો કે છે ભગવાન કે હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. ભગવાન છે એકદમ પ્રેમથી અર્જુનજીને સમજાવે છે કે આવી મલિનતા ક્યાંથી આવી? બાકી આપણે હોય અને યુદ્ધમાં લઈ ગયા હોય ને સારથી બનાવી દીધા હોય ને કહેવાય ઘમાસણ યુદ્ધ થવાની તૈયારી હોય, અને પછી આપણે એમ કહીએ કે હવે મારા અંગો ધ્રુજે છે ને હવે મારા કીધે બાણ હાલતું નથી કે ધનુષ મારા કીધે ચાલતું નથી, આપણે એવું કહીએ, બરાબર, તો શું થાય અત્યારની પરિસ્થિતિ? આપણે તરત કે હવે તું મૂર્ખો છો. તો પેલા કેવું જોઈએ ને, આટલું બધું આપણે કર્યા પછી તું એમ કહેશ કે હવે યુદ્ધ નથી કરવું. પણ ભગવાન એવું નથી કરતા. ભગવાન હવે એને જ્ઞાન આપશે ને સમજાવશે. ભગવાને જોગ માયામાં મૂકેલા છે, બરાબર. તો આગળના જે શ્લોકમાં 2.7માં હવે શરણાગતિ સ્વીકારશે પછી ભગવાન છે જ્ઞાન આપવાનું ચાલુ કરશે. આ શ્લોક છે ને ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, મારો પ્રિય શ્લોક છે. કારણ કે આ જે શ્લોક છે એ આપણે ગમે ત્યારે મુશ્કેલીમાં હોય, ક્યાંક ફસાણા હોય, બરાબર, તો આ શ્લોકની અંદર મેજિકલ ઇફેક્ટ છે. આ શ્લોકને યાદ રાખવાનું. તમને બધાને ખબર છે કે આપણા જેટલા શ્લોકો છે શાસ્ત્રોના, એ બધાની કઈક શ્રુતિ છે. શ્લોક બોલો ને તમને કઈક પ્રાપ્ત થાય. તો સેમ આ જે કાર્પણ્ય દોષો જે શ્લોક છે, કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યશ્રેયસ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હંસાદિ મામ ત્વામ પ્રપન્નમ. આ શ્લોક યાદ રાખી લેવાનો, કંઠસ્થ કરી લેવાનો. શરૂઆતમાં કંઠસ્થ ના થાય ને, મોબાઈલમાં ઘણી બધી એપ છે, બરાબર, અથવા તો મોબાઈલમાં ફોટો પાડીને રાખવાનો. જયારે ફસાણા હોય ને, મુશ્કેલીમાં હોય ને, ત્યારે આ શ્લોક જરૂર વાંચવાનો. કારણ કે અહીંયા અર્જુનજી કહે છે કે ભગવાન, હું સંકુચિતતા, મારી જે કહેવાય કે કૃપણતા છે, મારી દુર્બળતા છે, હવે સ્વીકારે છે, એડમિટ કરે છે કે ભાઈ મારામાં દુર્બળતા છે ભગવાન. એના કારણે મારું કર્તવ્ય હું ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતાને હું ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય ને એ ચોક્કસપણે મને કહેવાની કૃપા કરો. હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. એટલે હવે અર્જુનજી જે ભગવાનને શરણાગત થઈ, અત્યાર સુધી તો મિત્ર હતા, પણ હવે એમ કે છે કે ભાઈ તમે મારા ગુરુ, મને કઈ સમજાતું નથી, મારે શું કરવું જોઈએ તમે કયો. તો યત શ્રેય, એ શ્રેય શબ્દ આવે છે. શ્રેય શબ્દનો અર્થ કોને ખબર છે? હરે કૃષ્ણ. શ્રેય એટલે શું? હરે કૃષ્ણ. હિતકર, કલ્યાણકારી. શ્રેય એટલે કલ્યાણકારી. કેવું કલ્યાણકારી? લોંગ ટર્મ બેનિફિટ. લોંગ ટર્મ માટેનું. લોંગ ટર્મ બેનિફિટ, યસ, લોંગ ટર્મ બેનિફિટ છે. લાંબા સમયનું વિચારે છે. અર્જુનજી એમ કે છે કે મને તો મારું પ્રેય તો આમાં દેખાય છે, બરાબર, પણ તમે મને મારું પ્રેય નહીં, મને તમે મારું શ્રેય કયો, કે જે મને લોંગ ટર્મ જે બેનિફિટ થવાનો છે ને ભગવાન, એ તમે મને કયો. જનરલી આપણે તો બધા પ્રેય માગીએ, થોડા ધન માગીએ, સંપત્તિ માગીએ, એ બધું પ્રેય છે, બરાબર. પણ આ એમ કે છે કે ભાઈ મને શ્રેય આપો. અર્જુન છે ખુલ્લા દિલથી 100% શરણાગતિ સ્વીકારે છે. એક એક શબ્દ તમે જુઓ, એની અંદર તમે ભાવ જુઓ, બરાબર. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી તમે ભગવાનની શરણાગત નહીં થાવ ને ત્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન મળવું એ શક્ય જ નથી, પોસિબલ જ નથી. ભગવાનની શરણાગતિ નહીં સ્વીકારો, ભગવાનની સેવા નહીં કરો. ભગવાન પણ જો અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન ક્યારે આપવાનું ચાલુ કરે છે, બરાબર, ક્લિયરલી કહે છે કે ભાઈ હું તમારો શરણાગત છું, હું તમારો ભક્ત છું, તો હવે તમે મને જ્ઞાન આપો. એટલે હવે કહે છે કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક વચનો કહ્યા. આ સંજય બોલે છે, ધૃતરાષ્ટ્રને કહે છે કે ભાઈ બંનેની વચ્ચે જે કઈ સંવાદો થાય છે અને જે કઈ વચનો કહે છે સ્મિતપૂર્વક કહે છે, એવું નહીં કે ગુસ્સામાં. ભગવાન છે અહીંયા સ્મિત વેરે છે. આવા કપરા, કારણ કે કપરો સમય છે ને, ઘણું બધું મૃત્યુ થવાના છે, ભીષણ યુદ્ધ થવાનું છે, છતાં ભગવાન છે સ્મિત વેરે છે, બરાબર. દિવ્ય જ્ઞાન, કારણ કે આ જે સ્મિત છે એ દિવ્ય જ્ઞાન પહેલાનું સ્મિત છે, એ ભગવાન અહીંયા અર્જુનને આપે છે.
એનો જુસ્સો વધારવા માટે, કહેવાય કે ડિપ્રેસ ના થઈ જાય એટલા માટે ભગવાન ખૂબ શાંતિથી અર્જુનને બધું જ્ઞાન આપે છે, સમજાવે છે. આ શ્લોક છે હવે અહીંથી કરુણા નો જે જવાબ હતો, આપણે વાત થઈ હતી કે મને બહુ કરુણા છે, એટલે ભગવાન અહીંથી એને આત્માનું જ્ઞાન આપે છે. અને આ શ્લોક પણ 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, એમાં આ બધા અમે કંઠસ્થ કરતા હોઈએ છીએ, શીખતા હોઈએ અને કેવાય યાદ રાખતા હોઈએ છીએ. તો એમાંનો આ શ્લોક પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અશોચાનન્વ શોચસ્તમ પ્રજ્ઞાવાદાશ્ચ ભાષસે. ભગવાન છે મીઠો ઠપકો આપે છે અર્જુનને, બરાબર, કે તું આમ તો મોટી મોટી વાતો કરે છો, વિદ્વતા ભરી વાતો કરે છો, પરંતુ જેનો શોક કરવા જેવો નથી ને એનો તું શોક કરે છો, બરાબર. જેવો વિદ્વાન હોય ને એ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ભગવાન ક્લિયરલી કે છે કે વિદ્વાન માણસો હોય એ જીવતા કે મૃત માટે શોક નથી કરતા, બરાબર. હવે તમે અહીંયા જુઓ તો અર્જુનની જે દયા છે ને, બરાબર, એ ભગવાન એમ નથી કહેતા તારી દયા બહુ સારી છે, હો ભાઈ તું બહુ મોટો માણસ છો, ખરેખર તારી કરુણા મને હું કહેવાય કે પ્રસન્ન થઈ ગયો. ભગવાન એમ નથી કહેતા. ભગવાન એમ કહે છે કે આ ખોટું છે, અહીંયા દયાની અત્યારે જરૂર નથી. સેમ પ્રભુપાદજી, તમે બુક વાંચો, પ્રભુપાદજી લખે છે કે ભાઈ હિંસા એ સારી નથી, કોઈકને મારવું એ સારું નથી, પણ જ્યારે ખરેખર હિંસાની જરૂર હોય ને ત્યારે હિંસા એ કરવી પડે. હિંસા વગર કોઈ વ્યવસ્થા ટકી ના રહે. તમે વિચાર કરો કે મોટા મોટા દેશ, મોટા મોટા રાજ્યો બરબાદ થઈ જાય, બરાબર, કારણ કે જો એમાં હિંસા ના થાય, બધા પોલીસ જે કંટ્રોલ છે, બધી સેનાઓ છે, આપણે કહી દે કે ભાઈ અહિંસા પરમો ધર્મ, આપણે હિંસા કરવાની નથી ભાઈ, ગમે તે થાય, બરાબર, બીજી ક્ષણે ભારત ઉપર કેવાય આક્રમણ થઈ જાય, બીજી ક્ષણે, વાર ના લાગે. તો જ્યાં હિંસાની જરૂર છે ત્યાં હિંસા કરવી જોઈએ, પ્રભુપાદજી લખે છે અને સ્વયં ભગવાન પણ આપણને કહે છે. બાકી જો પોલીસ પોતાનું કામ ના કરે ને તો સામાન્ય માણસો છે ને, જે કહેવાય કે સદ્ધર માણસો, શું કહેવાય કે જ્ઞાની માણસો, સારા માણસો, એ સમાજમાં જીવી ના શકે, બરાબર. એટલે ખાલી આપણે અહિંસા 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 કરશું તો પોસિબલ નથી. હમણાં ભારત ઉપર તમને ખબર છે આતંકવાદી હુમલો થયો, એના જવાબમાં ભારતે હુમલાનો જવાબ આપ્યો, આપણે બધાને ખૂબ આનંદ થયો ને, બરાબર. તો આપણે એવું ના કે નહીં નહીં ભાઈ અહિંસા પરમો ધર્મ, એ તો હુમલા કરે, આપણે નહીં કરવાના, એવું ના ચાલે. ભગવાન કહે છે કે જ્યાં જરૂર પડે ધર્મની રક્ષા કરવા માટે ભગવાન પોતે કહે છે કે હું આવું છું, વિનાશ કરું છું, બરાબર. તો આપણે પણ બધા કરીએ છીએ ને, સેલ્ફ ડિફેન્સ હોય, બરાબર, કોઈ આજુબાજુમાં ન હોય તો સેલ્ફ ડિફેન્સમાં આપણે પણ કરીએ છીએ, બરાબર. છ પ્રકારના આતતાઈઓ આપણે જોયું હતું ને ગઈકાલે, 6 પ્રકારના આતતાઈઓનો વધ કરવાની ભગવાન પણ છૂટ આપે છે. એટલે કાયદો હાથમાં લેવાની તમને સલાહ નથી દેતો અત્યારે તો, જે પોલીસની વ્યવસ્થા છે આપણી પાસે, એટલે કાયદો હાથમાં નહીં લઈ લેવાનો, કાંઈ ગન રાખી દીધી, તલવાર લઈ લીધી, નહીં નહીં નહીં, એવું નથી, બરાબર. સમજવાની ખૂબ જરૂર છે આજે આપણે. તો આગળ કે છે કે એવું ક્યારે ના હતું કે જ્યારે હું ના રહ્યો હોય. ભગવાન એમ કે છે કે એવું ક્યારે નહોતું કે હું પેલા નહોતો, બરાબર, અથવા એવું નહોતું કે આ બધા રાજાઓ નહોતા, અને એવું પણ નથી ભવિષ્યમાં પણ નહીં હોય. જોરદાર અહીંયા જ્ઞાન આપે છે ભગવાન. હવે આ શ્લોકની અંદર ઘણા બધાને આ ના સમજાય, બરાબર. એટલે ભગવાન કહે છે કે ભાઈ ઓકે, મેં માની લીધું કે ભાઈ બધા મરી જશે, ચલો, પણ હવે બધા મરી જશે એટલે શું બધું પતી ગયું? ભગવાન કહે છે ના, એવું નથી. એવું નહોતું કે પેલા નહોતા, એવું નહોતું કે પછી પણ નહીં હોય, બરાબર. જનરલી આપણને તો આ જ્ઞાન છે જ ને, એટલે આપણે તો દેહાત્મ ભાવમાં છીએ ને, આપણા વહાલા બધા આપણને તો યાદ આવે ને, બરાબર. સેમ અર્જુનજી છે તો ભીષ્મ અને દ્રોણ પ્રત્યે એને ખૂબ પ્રેમ હતો, કારણ કે કાલે વાત થઈ હતી, બરાબર. ભીષ્મ કહેવાય કે વ્હાઈટ કપડા જનરલી પહેરતા, બરાબર. તો અર્જુનજી નાના નાના આવે અને કીચડ વાળા પગ હોય તોય ભીષ્મદેવના ખોરામાં બેસી જાય ને એકદમ વાલ કરે. કેમ ભૂલાઈ શકે? આ સેમ દ્રોણ છે, એના પુત્ર કરતા પણ વધારે જ્ઞાન છે એ અર્જુનજીને આપે છે, તો આ ગુરુનું ઋણ કેમ ભૂલાઈ જાય? પણ ભગવાન કહે છે કે ભાઈ એવું નહોતું કે પેલા નહોતા, એ બધા મૃત્યુ પછી પણ રહેશે. ભગવાન એમ કે છે મૃત્યુ પછી પણ રહેશે. તો આ ખૂબ મોટું સત્ય છે ભગવદ્ ગીતાનું, બરાબર. હવે આ આપણે જાણી લઈએ તો આપણે બધાને પ્રશ્ન એમ થાય કે ભાઈ મૃત્યુ પહેલા પણ હું હતો, અત્યારે પણ હું છું, અને મૃત્યુ પછી પણ હું હોઈશ, તો એક્ઝેક્ટલી હું છું કોણ? મારું નામ જિગ્નેશ કોશિયા છે, પણ એ તો આ જન્મનું છે, બરાબર. અને અત્યારે આ શરીર લીધું છે, પણ આ શરીર પહેલા પણ હું તો હતો, અને આ શરીર હું છોડી દઈશ પછી પણ ભગવાન કે હું રહેવાનો છું, તો એ હું છું કોણ? આ પ્રશ્ન આપણને થવો જોઈએ, બરાબર. એટલે માયાવાદીઓ જે છે, વેદાંતિઓ છે, એવું કહે છે કે ભાઈ મૃત્યુ થઈ જાય એટલે બ્રહ્મમાં વિલીન થઈ જાય. તો ભગવાન અહીંયા ના પાડે છે, બ્રહ્મમાં વિલીન થવાતું નથી, ભગવાનમાં મળી જવાતું નથી. આત્મા પરમાત્મામાં મળી ગઈ, ઘણા એવું કહેતા હોય, એ પોસિબલ નથી. ભગવાન આગળ પણ કહે છે આત્મા પરમાત્મામાં મળતી નથી. ભગવાનનું અસ્તિત્વ સ્વતંત્ર છે, આપણું અસ્તિત્વ સ્વતંત્ર છે. આપણે ભગવાનના દાસ છીએ, ભગવાન છે પૂર્ણ છે, અને આપણે એના અંશ છીએ, અને આપણી ફરજ છે કે આપણે ભગવાનની સેવા કરવી જોઈએ.
આ છે સૌથી મોટું સત્ય છે. પણ વેદાંતિઓ માયાવાદીઓને ભગવાનની સેવા નથી કરવી એટલે સેવામાં પડતા નથી. એ ખાલી પોતાનો સ્વાર્થ વિચારે અને નિરાકારની ઉપાસના કરતા હોય. ઘણા બધાને મારા વિચારો સાથે તમે અત્યારે કદાચ સહમત નહીં હોય. તમે ઘણા બધા સંતો મહંતો ને વાંચ્યા હોય, ઘણી બધી બુક્સ રીડિંગ કરી હોય, બીજી ભગવદ્ ગીતા તમે વાંચી હશે, તો તમને અત્યારે શરૂઆતમાં કદાચ મારા વિચારો સાથે તમે એગ્રી ના થાવ, એવું બની શકે. પણ તમે મારી સાથે બની રહેજો લેવલ 2 માં પણ. તમારા એક એક ડાઉટ ને આપણે રેફરન્સ સાથે ક્લિયર કરીશું. તો આપણે એમ થાય કે ભાઈ હું કોણ છું? શું આ શરીર છું? બરાબર, કે ભાઈ સૂક્ષ્મ શરીર છું? હું શું છું? હું હાથ છું, હું પગ છું, હું કાન છું, હું નાક છું, કે પછી હું આ પંચમહાભૂત? તમને બધાને ખબર ને આપણું શરીર પંચમહાભૂત માંથી બનેલું છે, બરાબર? તો કે હું આ કહેવાય પંચમહાભૂત છું, પૃથ્વી જળ તેજ અગ્નિ વાયુ, આમાંથી હું કઈ છું? હું એક્ઝેક્ટલી છું શું? બરાબર. તો જનરલી કહેવાય બે પ્રકારની વસ્તુઓ છે ભૌતિક જગતમાં. એક તો લિવિંગ, જે જીવિત છે, અને એક છે નોન લિવિંગ. જીવિત ની અંદર આપણે બધા માણસો આવે, પશુ આવે, વૃક્ષો આવે. નોન લિવિંગમાં જે કઈ પથ્થર પહાડો બધા મટીરિયલ આ બધું આવે, બરાબર. તો તમે વિચાર કરો કે કોઈ પણ કાર છે, એ કાર એના ડ્રાઈવર વગર ચાલતી નથી. ભલે ટેસ્લા વાળા ડ્રાઈવરલેસ કાર બનાવે છે, પણ એમાં પણ એનું સિસ્ટમ એને એમાં બેસાડવી પડે, એક માણસ દ્વારા જ થાય છે. એનું ઓપરેટ એક અલ્ટિમેટલી કહેવાય માણસ દ્વારા થાય છે ને, બરાબર. તો આ શરીર છે એ પણ ડ્રાઈવર વગર ચાલતું નથી, અને આ શરીરનો ડ્રાઈવર છે એ આત્મા છે. હવે આત્મા છે ક્યાં આવેલો છે? શાસ્ત્ર કહે છે કે આત્મા છે આપણા હૃદયમાં આવેલો છે. શાસ્ત્ર એ પણ કહે છે કે આત્માનું સાઈઝ કેવડી છે? આત્માની સાઈઝ છે આપણો જે વાળ છે, એની જે ટોચ છે, એનો અગ્રભાગ છે, એનો 10,000માં તમે ભાગ કરો, બસ આવડી સાઈઝ આત્માની છે. શાસ્ત્ર આવું કહે છે. એટલે અત્યાર સુધીના ડોક્ટરો, વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો આત્માને શોધી નથી શક્યા, કારણ કે આપણે હજી અણુ પરમાણુ સુધી પહોંચ્યા છીએ. પણ આત્માની સાઈઝ એના કરતા પણ નાની છે, કે જ્યાં સુધીના માઇક્રોસ્કોપ હજી સુધી આપણે શોધી શક્યા નથી, બરાબર. એક સુંદર ઉદાહરણ આપણે આપવામાં આવે છે, તમને સમજાવું. એક રાજા છે, એક સુંદર મજાનું પિંજરું લાવે છે અને પોતાના મહેલમાં પિંજરું રાખે છે, સોનાનું પિંજરું. સુંદર મજાનો પોપટ એમાં રાખે છે, બરાબર. ત્યાં પાણી મૂકે છે, બરાબર, કે બાજુમાં પાણી મૂકે છે. અંદર પાણી નહીં, બાજુમાં પાણી મૂકે છે, કારણ કે એને ઠંડો પવન આવે, આજુબાજુમાં સુગંધિત દ્રવ્યોનો છંટકાવ કરે છે. આ બધું કરે છે, પણ એક વસ્તુ નથી કરતા, એ કે પોપટને ખાવાનું નથી આપતા રાજા. તો થોડોક ટાઈમ થાય છે, પોપટ છે મરી જાય છે, બરાબર. તો સેમ વે આ જ વસ્તુ આપણી સાથે થાય છે. શું થાય છે કે આપણે શરીર માટે ઘણું બધું કરીએ છીએ, તમે અને હું, બરાબર. શું કરીએ છીએ? જીમ જોઈન કરીએ છીએ, બરાબર. જાત જાતનું આપણે જમીએ છીએ, આપણે કરીએ ને, જીમ કરીએ, ડાન્સમાં એક્સરસાઇઝ કરીએ, યોગ કરીએ, બરાબર. મન માટે આપણે ઘણું બધું કરીએ છીએ. મૂવી જોઈએ, નેટફ્લિક્સમાં સિરિયલો જોઈએ, બીજા લોકોને મળીએ, મિત્રોને મળીએ, મજા આવે આપણને. મન માટે આ કરીએ છીએ, પણ આપણે આત્મા માટે કંઈ કરતા નથી. તમે કે હું કંઈ નથી કરતા. તો હવે આત્મા માટે કંઈ નહીં કરીએ તો આ સિસ્ટમ છે ક્રેશ થઈ જવાની છે. અને આત્માનો ખોરાક શું છે? આપણે જોયું, આત્મા છે એ કૃષ્ણનો દાસ છે. તો હરિનું નામ લેવું, રામનું નામ લેવું, કૃષ્ણનું નામ લેવું, એ આત્માનો ખોરાક છે. તો હરે કૃષ્ણ મહામંત્ર છે એ આત્માનો ખોરાક છે, બરાબર. હરે કૃષ્ણ મહામંત્રની ડિટેલ આપણે આગળ જોઈશું, એના રેફરન્સ પણ જોઈશું, પણ આ ટચ કર્યું છે એટલે હું તમને કહી દઉં કે કળિયુગની અંદર આના સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં. હરિનામ સિવાય કોઈ ઓપ્શન નથી. તમને એમ થાય કે હું મોટા મોટા યજ્ઞ કરી લઉં, પણ એ કળિયુગમાં શક્ય નથી. હું તપ કરવા જતો રહું ગુફામાં, હિમાલયમાં, કળિયુગમાં શક્ય નથી. એક જ વસ્તુ થઈ શકે, જપ. કારણ કે આપણે બધા બદ્ધ જીવ છીએ, બંધાયેલા છીએ, આપણી ફરજોથી બંધાયેલા છીએ, આપણા ફેમિલીથી બંધાયેલા છીએ. એટલે પોસિબલ નથી કે આપણે બધું છોડીને તપ કરવા જઈએ. કળિયુગમાં શક્ય નથી. ભગવાન પોતે આગળ કહે છે કે દેહધારી જીવો માટે શક્ય જ નથી, અત્યારે શક્ય નથી, બરાબર. તો આપણે આત્મા છીએ, આપણે આ અમે કહેવાય કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હોય, ચોથા ચેપ્ટર પછી બધા સાથે મળીને. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર છે નયા માતાજી? પ્રભુજી વોઇસ ક્લિયર છે, પણ થોડી બ્રાઇટનેસ ઓછી લાગે છે, બ્લેક દેખાય છે. અચ્છા, ફ્લાઇટ એટલે બહુ કદાચ રૂમની લાઇટ ઓન કરો તો કદાચ થઈ જશે એવું લાગે છે મને. લેપટોપમાં તો બધું બરાબર ચાલે છે. હા, એમ તો બરાબર છે.
ઓકે, આમ તો રીડ થાય એવું છે ને? હા રીડ થાય એવું છે, સારું છે. બસ તો હું નહીં દેખાવ તો ચાલે, મને જોવાની જરૂર નથી, ભગવાનનું જ્ઞાન. હા એ તો બધું બરાબર દેખાય. Yes, yes. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. આગળ વધીએ આપણે. તો આપણે ચોથા અધ્યાય પછી રોજ એક માળા કરતા હોય સાથે મળીને. અમે બધા 50 જણા, 60 જણા, 70 જણા અમે રોજ માળા કરીએ. આ જ બેચ ની અંદર, સાંજની બેચ હતી, અમે રોજ માળા કરતા. કારણ કે આત્માનો ખોરાક છે, એનાથી ધીમે ધીમે આપણી ચેતના શુદ્ધ થાય ને તો આપણને ભગવાનનું જ્ઞાન છે એ મળી શકે. બાકી એટલું ઈઝી નથી. પછી ભગવાન છે હવે 13મા શ્લોકમાં કહે છે કે એક્ઝેક્ટલી મૃત્યુ એટલે શું છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા વાળો જે શ્લોક છે એમાં ભગવાન આપણને કહે છે કે જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાંથી કુમાર અવસ્થામાં જાય છે અને પછી યુવા અવસ્થામાં જાય છે, પછી વૃદ્ધાવસ્થામાં જાય, એમ નિરંતર પસાર થતો જાય, એવી રીતે એનું મૃત્યુ થાય ને બીજા શરીરમાં પ્રવેશે છે. આ શ્લોક બધાને ખબર હશે, આ બહુ શ્લોક કહેવાય, ફેમસ છે, બરાબર. એટલે હવે ભગવાન જે આત્માના લક્ષણો અને એની જે સ્થાનાંતરની જે પ્રક્રિયા છે ને એ સમજાવે છે કે દેહમાં રહેલો જે દેહી છે ને એ આત્મા એમનો એમ રહે છે, એનું મૃત્યુ થતું નથી, બરાબર. તો આ અવસ્થામાં આપણે જોઈએ તો કોમન શું છે, બધી અવસ્થા તમે જુઓ, નાના થાય મોટા થાય, બરાબર. મારું નાનું એવું શરીર હતું, બરાબર, ત્યારે એમાં આત્મા સેમ હતી, પણ અત્યારે મારું એ શરીર નથી. હવે હું કહેવાય 60 વર્ષનો થાય તો આ શરીર મારું નહીં હોય, મારું શરીર આખું ચેન્જ થઈ જવાનું છે, બરાબર. પણ એની અંદર સેમ એક જ વસ્તુ રહેશે, મારી આત્મા. એટલે ભગવાન સમજાવે છે કે આત્મા છે એ નિરંતર સેમ રહે છે, આત્માનું ડેથ થતું નથી. હવે આત્મા મરતો નથી તો આ બોડીનું મૃત્યુ થાય છે શું? તમને એવું લાગે છે કે આ શરીરનું મૃત્યુ થાય? કારણ કે આત્માનું મૃત્યુ નથી થતું. હવે આત્મા શરીરમાંથી નીકળી જાય પછી શરીર વધે છે, તો શરીર તો આખું કેમિકલનું જ બનેલું છે, કેમિકલ છે, બીજું કઈ નથી, બરાબર. તો કેમિકલ તો આમે બહાર છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે, પાણી છે, બધું છે. એમાં તો જીવ છે નહીં. તો જીવ આત્મા દ્વારા આવે છે, જીવ નીકળે છે, શરીર એમને પડ્યું રહે છે. એટલે શરીર તો આમે ડેડ બોડી છે, અને ડેડ બોડી જ કહેવાય. ચેતના છે એટલે એમાં જીવ છે, બાકી તો આ ડેડ બોડી છે. એટલે શરીર કહેવાય ઓલરેડી ડેડ છે, અને આત્માનું ક્યારેય મૃત્યુ નથી થતું. એનો મતલબ એવો કે મૃત્યુ ક્યારેય થતું નથી. મૃત્યુ એટલે એટલી જ છે કે એ આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશ કરે, બરાબર, એના જન્મ કહેવાય. એ શરીર છોડી દે બીજા શરીરમાં જાય એને મૃત્યુ કહેવાય. બસ આટલું આ રીતના આપણે સમજી શકીએ, બરાબર. એટલે શરીર બદલાવે, બરાબર, એ આત્માની જે ગતિ છે. તો આ રીતના લાઈફ સાયકલ ચાલુ રહે. નાના હોય તો નાની સાયકલ હોય, મોટા હોય થોડી મોટી સાયકલ આવે, સ્કૂટર આવે, પછી કાર આવે. પણ બધાની અંદર એક વસ્તુ કોમન છે, ડ્રાઈવર બધામાં સેમ છે, બરાબર. તો ભગવાન છે એ શાસ્ત્રમાં કહે છે કે ભાઈ 84 લાખ યોનિઓ તમારા માટે બનાવેલી છે, બરાબર. 84 લાખ યોનિઓ, જેવી આપણે ઈચ્છા કરીશું ને એવી આગળની યોનિમાં આપણો બર્થ થશે, બરાબર. એટલે બહુ ધ્યાન રાખવાનું. બહુ આપણે તરવામાં ઇન્ટરેસ્ટ હોય અને મૃત્યુ સમયે જો તરવાના વિચારો આવશે તો નેક્સ્ટ બર્થ માછલીનો થઈ શકે, બરાબર. આના ઉપર શ્રીમદ ભાગવતમાં ભરત રાજાની આખી કથા છે, આપણે આગળના કઈક ચેપ્ટરમાં આપણે કવર કરીશું, બરાબર. તો જેવી ઈચ્છા કરશું મૃત્યુ સમયે તો આપણા માટે બધી વ્યવસ્થા ભગવાને કરેલી છે. 84 લાખ મોડલો આપણા માટે રેડી છે. નાના નાના જીવડાથી લઈને, વીંછીથી લઈને, સાપથી લઈને, મોટી વેલ માછલીથી, હાથી, વાંદરાથી લઈને, બરાબર, હિંસક પશુ સુધીની વ્યવસ્થા આપણા માટે છે. જેવી ઈચ્છા કરીશું એવો આપણને આગળનો જે બર્થ છે આપણને મળશે. એટલે બહુ ધ્યાન રાખવાનું ઈચ્છાઓ કરવા માટે, બરાબર. બાકી હ્યુમનની જે લાઈફ સાયકલ છે આ રીતના ચાલુ જ રહેશે. મેરેજ થશે, મેચ્યોરિટી આવશે, સિનિયર બનીશું, મૃત્યુ થશે, પાછો બર્થ થાય, પાછા ટીન થાય, પાછું મેરેજ થાય. આ તો સાયકલ ચાલુ રહેવાની છે. 14મા શ્લોકની અંદર ભગવાન સમજાવે છે કે ભાઈ સુખ અને દુઃખ શું છે એક્ઝેક્ટલી, બરાબર. માત્ર સ્પર્શાસ્તુ કોન્તેય, કે જે ઇન્દ્રિય સ્પર્શની જે અનુભૂતિમાંથી જે ઉદ્ભવે, બરાબર. આ અહીંયા રિપીટ થાય છે એકચ્યુઅલી, માત્ર સ્પર્શાસ્તુ કોન્તે. ઓકે, અહીંયા અનુવાદ છે ને એ આગલા શ્લોકનો છે. તો માત્ર સ્પર્શાસ્તુ કોન્તે શીતોષ્ણ સુખ દુઃખદા આગમાં પાયનો નિત્ય તાંતિ શિક્ષો ભારત. સુખ અને દુઃખ છે એ કહેવાય ને શીતોષ્ણ, શિયાળા અને ઉનાળા જેવું છે. શિયાળો આવે ને શિયાળો જાય, ઉનાળો આવે ને ઉનાળો જાય, બરાબર. પાનખર આવે, બરાબર, તો બધા પાન જરી જાય. તો સુખ અને દુઃખ આવું છે, એ આપણી ઇન્દ્રિય અનુભૂતિમાંથી ઉદ્ભવેલા બધા સંજોગો છે. તો આની અંદર કહેવાય સ્થિર રહેવું જોઈએ, અને એમાં કહેવાય કે ડરવું ના જોઈએ, મોહ ના પામવો જોઈએ. એ ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ, સુખ અને દુઃખ. પછી 20મા શ્લોકમાં ભગવાન કહે છે કે આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. હમણાં આપણે જોયું આત્મા જન્મતો નથી, આત્માનું મૃત્યુ નથી થતું, તે ક્યારેક જન્મો હતો પણ નહીં. કોઈ એવી હિસ્ટ્રીમાં આવતું નથી કે આત્માનો આ દિવસે જન્મ થાય, કોઈ શાસ્ત્રમાં નથી. જન્મ લેતો નથી, જન્મવાનો પણ નથી, અને એ અજન્મા છે.
સનાતન છે, ચિરસ્થાયી છે, પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ને ત્યારે એ હણાતો નથી. ન હન્યતે હન્યમાને શરીર. આ જે સ્ટેટમેન્ટ ઉપર પ્રભુપાદના ખૂબ લેક્ચરો છે. ન હન્યતે હન્યમાને શરીર. બરાબર. પણ અત્યારે તો આપણે એજ્યુકેશન સિસ્ટમ આપણી એવી છે કે આપણે આત્મા અને મૃત્યુ પછીનું જીવન, પુનર્જન્મ વિશેની કોઈને વાત કરે ને તો આપણા ઉપર હશે કે કેવી વાત કરો છો હવે તમે, ગાંડા થઈ ગયા છો, મૃત્યુ પછી પણ જન્મ પુનર્જન્મ. કારણ કે આપણને આપણા શાસ્ત્રોમાં વિશ્વાસ નથી. એટલે આપણી અધોગતિ થવાનું મુખ્ય કારણ છે આપણી એજ્યુકેશન સિસ્ટમ અત્યારની. તો ભગવાન સમજાવે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રોને કહેવાય તજી દે, નવા વસ્ત્રો ધારણ કરે છે, આટલી જ સહજ આ ઘટના છે કે આત્મા છે એ વૃદ્ધ ને નકામું શરીરને છોડી દે છે અને ભૌતિક શરીરને ધારણ કરે છે. એમાં કઈ નવીન નથી. આપણા કપડા જૂના થઈ જાય, ફાટી જાય, રફ ના થાય એમ હોય, રફું થાય તો થોડોક ટાઈમ આપણે ચલાવીએ. બરાબર. સેમ શરીરમાં રફું થાય એમ હોય તો અમારા જેવા ડોક્ટરો એટલે કે દર્જીની હેલ્પ લઈને તમે એમાં રફું કરાવો છો, ઇન્જેક્શન દેવડાવો છો, ટ્રીટમેન્ટ લો છો, એ રફું છે. તો રફું કરાવીને ઘણા કહેવાય ચલાવો છો, પણ પછી રફું થાય એમ નથી, એ રિપેર થાય એમ નથી, તો શું કરીએ છીએ? શરીર છોડી દઈએ છીએ અને બીજું શરીર ધારણ કરીએ છીએ. ભગવાન કે આ બહુ સહજ છે, એમાં કઈ બહુ ગભરાવાની જરૂર નથી. અર્જુનને કે છે કે ભીષ્મ ને દ્રોણ બંને રહેવાના છે, તું ખોટી ચિંતા કરે છો. હવે આત્માના આગળના જે લક્ષણો ભગવાન કહે છે કે નૈનમ ચિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. કે ભાઈ આત્માને કોઈ પણ શસ્ત્રોથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી, કે પવનથી સૂકવી શકાતો નથી. આત્માને છેદી શકાતો નથી, મતલબ આત્માના કટકા નથી કરી શકાતા. મતલબ એનો એવો થયો કે આત્માને જોડી પણ નથી શકાતો, બાળી પણ નથી શકાતો, ભીંજવી નથી શકાતો. હવે ઘણા એમ કે બ્રહ્મમાં વિલીન થઈ જવું, આત્મા પરમાત્મામાં ભળી ગઈ. તો જે આગળ આવશે કે આત્મા એ અદ્રાવ્ય છે. એવું નથી કે કહેવાય કે નાખ્યું ને કહેવાય એમ દ્રાવ્ય થઈ ગઈ, મિક્સ થઈ ગઈ, એવું નથી. આત્મા કહેવાય કે અદ્રાવ્ય છે અને એ કહેવાય શસ્ત્રથી એને છેદી શકાતી નથી. બરાબર. આત્માના જે ગુણધર્મો છે ને એ આમાં આવે છે. આમાં ચિત્રકેતુ મહારાજની એક ઘટના આવે છે. ચિત્રકેતુ મહારાજ શ્રીમદ ભાગવતમ તમે વાંચો તો 6ઠા સ્કંદમાં 14મો અધ્યાય, 15મો અધ્યાય અને 16મા અધ્યાયમાં આવે છે. બરાબર. 6ઠ્ઠો સ્કંદ શ્રીમદ ભાગવતમ. તો એમાં ચિત્રકેતુ મહારાજ છે કહેવાય બહુ ધનાઢ્ય, બહુ ઐશ્વર્ય, બહુ બધું ખૂબ હોય છે, પણ પુત્ર નથી હોતો. ઘણી બધી રાણીઓ હોય છે, સેંકડો રાણીઓ હોય છે, પણ પુત્ર નથી. ખૂબ દુઃખી હોય છે. એકવાર અંગીરા ઋષિ આવે છે અને એમની ખૂબ સેવા કરે છે રાજા. અને પછી અંગીરા ઋષિ તો જાણી જાય છે કે શું દુઃખ છે રાજન. તો એ કહે છે કે ભાઈ પુત્ર નથી. અંગીરા ઋષિ કહે છે કે તારી પાસે પુત્ર નથી ને તોય તું દુઃખી છો, અને તને પુત્ર મળશે ને તોય તું દુઃખી જ રહેવાનું છું. બરાબર. પણ એને ત્યારે સમજાતું નથી, એટલે તો યાચના કરે છે. હવે કહેવાય કે આ તો બધા ભગવાનના ભક્તો છે, ખૂબ દયાળુ હોય. બરાબર. દેવોને કહે છે કે ભાઈ આમને આપો, ભલે એમના નિયતિમાં નથી પણ મારા તપના બળે તમે આપો. તો દેવો એમને પુત્ર આપે છે. બરાબર. રાજા ખૂબ ખુશ થાય છે અને જે રાણી થી એને પુત્ર પ્રાપ્ત થાય છે એ રાણીને ખૂબ પ્રેમ કરવા માંડે છે. બાકી બધી રાણીઓને કહેવાય ને ભૂલી જાય એવું કરે છે, પાર્શિયાલિટી કરે છે. બરાબર. કે ભાઈ એક જ રાણી પ્રિય, બાકી બધા સામે રાજા ધ્યાન નથી દેતા. તો બીજી બધી રાણીને ખૂબ ઈર્ષા થાય છે. અને એક વખત એવું થાય, બધી રાણીઓ ભેગી મળી અને એ જે બાળકને ઝેર આપી દે છે. બરાબર. એ જે યુવરાજ છે એને મારી નાખે છે. બરાબર. અને પછી રાજાને રાણીને ખબર પડે છે, ખૂબ શોક કરે છે, ખૂબ રડે છે, ખૂબ દુઃખી થાય છે. અને પછી નારદજી અને અંગીરા ઋષિ આવે છે અને કહે છે રાજન કે અમે તમને કહેતા હતા કે તારે પુત્ર નહોતો તોય તું દુઃખી હતો, થયો તોય તું દુઃખી છો. બરાબર. પણ એ કે પ્રભુ, એ કે ગુરુજી કે આવું કેમ થાય કે અચાનક જતો રહ્યું, કે મારે એનું મોઢું જોવાનું રહી ગયું. બરાબર. તમે કે એવું તો કરો એટલી મને એનું મોઢું જોવા મળે. પછી નારદજી એ જે આત્મા ને બોલાવે છે, તો એ આત્મા થોડી વાર પૂરતી પાછા શરીરમાં આવે છે અને નારદ જેમ કે છે કે આ તમારા પિતા છે, અમને થોડી વાર તમારી સાથે વાત કરવી છે. તો એ જે આત્મા આવે છે એમ પૂછે છે કે ભાઈ મારા કયા જન્મના પિતા છે? મારા તો સેંકડો જન્મ થઈ ગયા છે આની પેલા. બરાબર. આ મારા કયા જન્મના પિતા છે? અને આ સાંભળીને જે રાજા છે એના પગની નીચેથી જમીન ખસકી જાય છે કે ભાઈ જેના માટે હું કાળો કલ્પાત કરું છું, હું વિલાપ કરું છું, એ તો મને ઓળખતોય નથી. અને ખૂબ જ્ઞાન આપે છે એ જે આત્મા આવે છે. ચિત્રકેતુ રાજા રાણીઓને ખૂબ જ્ઞાન. શ્રીમદ ભાગવતમાં ખૂબ ડિટેલમાં છે. અહીંયા તો સમયની મર્યાદા છે, આપણે ખૂબ ચર્ચા ના કરીએ. બરાબર. ખૂબ જ્ઞાન આપે છે અને પછી એને પોતાને વૈરાગ્ય આવી જાય છે. બરાબર. ક્યારેક ભાગવતમ વાંચવાનો મોકો મળે જરૂરથી આ ઘટના વાંચજો. બરાબર. તો આગળ 27મા શ્લોકમાં ભગવાન કહે છે કે જેને જન્મ લીધો છે એનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી એનો પુનર્જન્મ નિશ્ચિત છે. માટે જે નિવારી ના શકાય એવા તારા કર્તવ્ય કર્મ તારે શોક કરવો જોઈએ નહીં. જેને જન્મ લીધો ને મરવાનું છે, કન્ફર્મ છે. બરાબર.
અને આપણે મરી ગયા પછી આપણો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. હવે ઘણા બધાને એમ થાય કે પુનર્જન્મ વિશે ક્યાં લખે છે આપણા શાસ્ત્ર, તો ભગવાન આ શ્લોકમાં એકદમ ક્લિયરલી કહી દે છે. બરાબર. તો આપણે કહેવાય જન્મ લઈએ તો આપણા કયા સંજોગોમાં આપણા મા બાપ કોણ હશે, શું હશે, એ આપણને કઈ ખબર હોતી નથી. જેવા આપણા કર્મો હશે એવો આપણને જન્મ મળશે, આપણે આગળ જોઈશું. બરાબર. પણ આ ફિલોસોફી જે અત્યારે છે ને, બધા એમ કે ભાઈ એકવાર જન્મ મળ્યો છે, મોજ કરી લો ને, શું ભગવદ્ ગીતા પાછળ પડ્યા છો, રોજે રોજ આટલું પ્રિપરેશન કરો, ક્લાસ લેવાના ને, બરાબર. ઘણા બધા આપણે સલાહ આપતા હોય, તમને પણ આપતા હશે. અરે ભાઈ આનંદ કરો ને, મંગળા આરતીમાં સવારે 4 વાગ્યામાં ઉઠીને જવાની શું જરૂર છે? ભગવાને આટલું સુવાનું આપ્યું છે તો સુવો ને. તો એને સમજાવવું જોઈએ કે ભાઈ પુનર્જન્મ થવાનો છે આગળ, અને કર્મની ગતિ પ્રમાણે જન્મ થવાનો છે. તો મનુષ્ય દેહનો જે ઉદ્દેશ્ય છે, ભગવદ્ ગીતા તમે વાંચશો અને આ ક્લાસ એટેન્ડ કરશો, ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. આ જાણશો પછી તમે ભગવદ્ ગીતાનું જ્ઞાનમાં આગળ આવશો. હવે ભગવાન કહે છે કે બધા જીવો આરંભે અવ્યક્ત હતા, મધ્ય અવસ્થામાં વ્યક્ત થાય છે, પછી વિનાશ થાય છે, પાછા કેવાય અવ્યક્ત થઈ જાય છે. તો આમાં તારે શોક કરવાની આમે જરૂર નથી. ભગવાન કહે છે કે પેલા હતા, બરાબર, પછી આવે છે, પછી તું કે મૃત્યુ થઈ જવાનું છે. બરાબર. ધારો કે માની લઈએ કે ભાઈ પેલા હતા જ નહીં, હવે જન્મ થયો છે અને પછી કહેવાય મૃત્યુ થઈ ગયું, એટલે પછી હે રહેવાના જ નથી. તો આમે તારે પાપ પુણ્યનો કઈ વિચાર કરવાની ક્યાં જરૂર છે? તો એવું માનતો હોય, બરાબર, કે બીજો જન્મ ધારો કે નથી થવાનો, ભગવાન એને બીજો કન્સેપ્ટ સમજાવે છે, માયાવાદી બૌદ્ધિઝમ સમજાવે છે. આગળ કહેશે કે આ જે યોગ્ય નથી એમ એ સમજાવશે ભગવાન. પણ અર્જુનને કહે છે કે એવું માનતો હોય ને કે બીજો જન્મ નહીં થાય, તોય તારે શોક કરવાની જરૂર તો છે નહીં. તારો બીજો જન્મ થવાનો નથી ભાઈ. પાપ પુણ્ય કર્મ તારે નરકમાં જવાનું તું વિચાર કરે છો, તું કહેશ કે નરકની યાતના ભોગવવી પડશે, એવું જ કઈ થવાનું નથી. બરાબર. તો હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે. હવે ભગવાન પાછા કહે છે કે આત્મા સનાતન છે, એનો ક્યારેય વધ કરી શકાતો નથી. તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. તું જે શોક કરે છો કે ભીષ્મ માયરા જશે, દ્રોણ મરી જશે, તો એ શોક કરવાનું તું રહેવા દે. એટલે અહિંસા પરમો ધર્મ જે છે એ અધૂરો શ્લોક છે. આગળનો શ્લોક છે બોલતા નથી, જેને આ સ્લોગન આપણને આપ્યું છે. એટલે બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ લાગુ પડતો નથી. હવે જે એનું બીજું જે રીઝન હતું, આનંદ નથી, બરાબર, એનો જવાબ હવે ભગવાન આ 2.37 આપે છે કે હે કુંતી પુત્ર, જો યુદ્ધમાં તું હણાઈ જઈશ ને, કદાચ વીરગતિ પામી જઈશ, તો તને સ્વર્ગ મળશે, કારણ કે ધર્મ ક્ષેત્ર છે અને ત્યાં ધર્મની સાઈડથી જે કઈ લડવાના છે એને બધાને સ્વર્ગ મળવાનું છે. અને જો તું જીતી જવાનો છો તો તું આખો સામ્રાજ્યનો સમ્રાટ તું બનવાનો છો. અને ભલામણ તું એમ કહેશ કે ભાઈ મને આમાં કઈ આનંદ નથી, તો તું દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા ને, યુદ્ધ કર. એટલે આનંદનો જે એને જવાબ છે ને એ ભગવાન અહીંયા આપે છે. બરાબર. સમજાવે છે કે કા તું સમ્રાટ બનવાનો છો, કા તને સ્વર્ગ મળવાનું છે. બરાબર. તો તમારા દુશ્મનો તમને ઘણા નિર્દય શબ્દોથી વર્ણવશે, તમારી ક્ષમતાનો તિરસ્કાર કરશે, તમારા માટે વધુ પીડાદાયક હોઈ શકશે. આગળ ભગવાન એને કહે છે કે ભાઈ તને બીજા કહે છે કે ભાઈ આ એટલું સારું તું જે કરે છો એટલું સારું નથી એમ. બરાબર. તિરસ્કાર કરશે કે અર્જુન તો ડરી ગયો, સામે મોટા મોટા યોદ્ધાઓ હતા એટલે અર્જુન ડરી ગયો, આમાં તારી કોઈ મહાનતા નથી. અને આ શ્લોક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. સ્વલ્પમસ્ય, થોડુંક પણ ભગવાન માટે તમે કરશો તો તમે ત્રાયતે મહતો ભયાત, કે સૌથી મહાન ભયમાંથી તમારું રક્ષણ થશે. આ જે બુદ્ધિ યોગ છે, ભક્તિ યોગમાં તમે પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી, ભગવાન કહે છે એમાં તમારું કોઈ નુકસાન નથી. અને આ માર્ગે તમે થોડુંક પણ કરશો, થોડાક પણ જપ કરશો, થોડાક ભગવાનને ભોગ ધરાવશો, થોડીક ભગવાનની સેવા કરશો, તો ભગવાન કહે છે કે મહાન ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. મહાન ભય એટલે મૃત્યુનો ભય, આ ભવસાગરમાં ફરીથી આવવાનો ભય. ભગવાન કે એમાંથી હું રક્ષણ કરીશ ને તને ધામમાં બોલાવી લઈશ. આના માટે તો ઋષિઓ આખી જિંદગી તપ કરે છે. બરાબર. તો ભગવાન કહે થોડુંક કરીશ ને તોય હું તને અપાવીશ. અહીંયા જે ઘટના પાછળ જે હાથી જે ઘટના છે, ગજેન્દ્ર મોક્ષની ઘટના છે, શ્રીમદ ભાગવતમમાં આવે છે. બરાબર. ખૂબ પ્રયત્ન પેલા કરે છે અને છેલ્લે પછી ભગવાનને કમળ કહેવાય અર્પણ કરે છે અને ભગવાન તરત એને ધામમાં લઈ જાય છે. શરીર હાથીને ખંભે ઉચકીને ભગવાન લઈ જાય છે કે હાલ તું મારા ભેગો. આ ઘટના પણ ભાગવતમમાં ખૂબ વાંચવા જેવી ઘટના છે. એટલે નાની એવી સેવાઓ ભગવાન યાદ રાખે છે. શ્રીરામજી જયારે પુલ બનાવતા હતા, રામ સેતુ, તો ત્યારે ખિસકોલી પણ નાનો નાનો પ્રયત્ન કરતી હતી. ભગવાને જોવે છે અને હાથમાં લે છે અને એના ઉપર આમાં હાથ ફેરવે છે. બરાબર. કે ભાઈ આ પણ પ્રયત્ન કરે છે, ભાઈ મારા રામને કેવાય બ્રિજની જરૂર છે તો હું પણ કેમ મારું યોગદાન ના આપું મારા શરીર પ્રમાણે.
તો ભગવાન છે એ યાદ કરે, યાદ રાખે છે. હનુમાનજી છે પોતાની કહેવાય બધી જ શક્તિઓ, એનો પોતાનો જે ક્રોધ છે એ પણ ભગવાન માટે વાપરે છે, લંકાને ધ્વંસ કરી નાખે છે. તો ભગવાન છે યાદ રાખે છે નાની નાની સેવાઓ. તો જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ અને ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે ખૂબ આસક્તિ ધરાવે ને, એ આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે. તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. સમાધો ના વિધિયતે. આપણે બધા આમાં આવીએ છીએ, ઇન્દ્રિય ભોગ, ભૌતિક ઐશ્વર્ય, આમાં આપણે ખૂબ આસક્ત છીએ બધા, અને આપણે આમાં મોહગ્રસ્ત થઈ ગયા છીએ કે ભાઈ મારે તો આ જોઈએ, મારે તો આવડું મકાન જોઈએ, મારે તો આ ગાડી જોઈએ, મારે તો આ સ્ત્રી જોઈએ, આ સુંદરી જોઈએ, આપણે એમાં મોહગ્રસ્ત થઈ ગયા છીએ. તો ભગવાન કહે છે કે એનું મન છે એ પરમેશ્વરની ભક્તિમય સેવામાં દ્રઢ થશે નહીં, શક્ય થશે નહીં. બરાબર? કારણ કે આપણે ખાલી આપણા શરીર વિશે વિચારશું કે મારી ત્વચા, મારું શરીર ને, બરાબર, તો આપણી જે ચેતના બહિર્મુખી થઈ જશે. આપણી ચેતનાને અંતર્મુખી કરવી જોઈએ. બરાબર? તો આ જે ક્યાંથી આવશે? વ્યવસાયિકમાં બુદ્ધિ આપણી થશે તો જ આ વસ્તુ થશે. બરાબર? આગળ વધીએ આપણે. તો વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ 3 ગુણોથી તું પર થા. વેદોમાં સત્વ, રજ અને 3 ગુણો વિશેનું વર્ણન આવે છે. બરાબર? એટલે ભગવાન કહે છે કે તું 3 ગુણોથી તું પર થા. હવે આ જે 3 ગુણોનું આખું ચેપ્ટર છે, એટલે તમે ચિંતા નહીં કરતા, આગળ આખું ચેપ્ટર આવશે, ડિટેલમાં આપણે લઈશું. બરાબર? સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ અને સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈને આત્મપરાયણ થા. ભગવાન કહે છે કે આ બધાથી તું મુક્ત થા. કીડીને કણ અને હાથીને મણ, ભગવાન કે બધું થઈ જશે, તું ચિંતા ના કર. આગળ 9મા અધ્યાયમાં લગભગ 22મો શ્લોક આવે છે, એને LIC શ્લોક કહેવામાં આવે છે. ભગવાન કે મારી જે અનન્ય ભક્તિ કરે છે ને, એની બધી જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું, અને એની પાસે જે ઓલરેડી છે એનું રક્ષણ પણ હું કરું છું. યોગ ક્ષેમ વહામ્યહમ LIC નું સ્લોગન છે, ભગવદ ગીતામાંથી ઉઠાવેલું સ્લોગન છે. બરાબર? એટલે એનો મતલબ એવો નથી કે આપણે બિલકુલ મહેનત નથી કરવાની, પણ ભક્તિમય સેવામાં ખૂબ મહેનત કરવાની છે. અને જે કઈ આપણે ભૌતિક જગતમાં મહેનત કરીએ છીએ ને, એમાં આપણે કહેવાય ને કે અભિમાન નથી કરવાનું. બરાબર? અને નિષ્કામ કર્મ કરતા કરતા આગળ વધીશું તો આપણે આમાં જરૂરથી ભક્તિમય સેવામાં ભગવાનને પ્રાપ્ત કરી શકશું. ભગવાન કહે છે કે ભાઈ જે હેતુઓ નાના કુવાથી સરે છે, બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલો ઉદ્દેશ્ય જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થાય. વેદોનો ઉદ્દેશ્ય છે ભગવાન શ્રી કૃષ્ણને જાણવું. આગળ કહે છે ભગવાન કે બધા તમે વેદો વાંચી લો, બરાબર, પણ એનો નિયમ કહેવાય ને, એનું સંકલન કરતા હું છું. બરાબર? અને વેદોને જાણીને તમે કૃષ્ણને નહીં જાણો તો તમે તમારો સમય વેસ્ટ કરો છો. બરાબર? એટલે આ શ્લોક એના માટે છે. તો તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. કર્મન્ય વાધિકાર હસ્તે મા ફલેશુ કદાચનમ. આ શ્લોકને બધા બહુ ઊંધી રીતના લે છે. કર્મ કરો, કર્મ કરો, કર્મ કરો, કર્મ જ પૂજા છે, એવું આ શ્લોકનો ટ્રાન્સલેટ કરીને સમજાવે છે. પણ એ ખોટું છે. અહીં નિષ્કામ કર્મની વાત થઈ છે કે તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો ઉપર અધિકાર નથી. ફળો ઉપર અધિકાર નથી. ફળ અર્પણ કરવાના છે કૃષ્ણને. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. કર્મ ના કરવામાં ક્યારે આસક્ત નહીં થઈ. તારે કામ તો કરવું પડશે, ભગવાન કે, પણ એના ફળોને તું મને અર્પણ કરી દે. બરાબર? કઈ રીતના ફળને આપણે અર્પણ કરીશું એ 3જો અધ્યાય કર્મયોગ અને 5મો અધ્યાય પણ કર્મયોગ. ફરીથી આપણે એમાં જોઈશું કે આપણે ખરેખર નિષ્કામ કર્મ આપણે કઈ રીતના કરવાનું ભગવાનની સેવામાં, એટલે જોઈશું. બરાબર? તો હવે અહીંયા જે સ્થિર મુનિ છે, બરાબર, એના લક્ષણો કે જે ત્રિવિધ સંતાપો માં પણ જેનું મન છે એ વિચલિત ના થાય, આવો જે મનુષ્ય છે સુખ પામીને રાજી પણ ના થાય, અને આસક્તિ, ભય અને ક્રોધથી એ મુક્ત રહે છે. તો આને સ્થિર મુનિ કહેવાય, સ્થિત પ્રજ્ઞ. કે સુખ આવે તો એવું માને કે ભાઈ ભગવાનની કે ભગવાને મને અનુકૂળતા કરી દીધી, ભગવાનનું નામ, બરાબર, ભગવાનનું કીર્તન, ભગવાને મને અનુકૂળતા કરી દીધી કે હું કોર્સમાં મારું રજીસ્ટ્રેશન થાય છે, અને હું ભાગ્યશાળી છું કે મને સમય મળે છે. સવારમાં 1.5 કલાક, 2 કલાક, 3 કલાકનો મને સમય મળે છે કે ભગવાન મને એ કે સમયની અનુકૂળતા કરી આપે છે, સુખ મળે છે. બીજા કોઈ પણ ભૌતિક સુખો મળે તો પણ ભગવાનનો આભાર માનવો જોઈએ, કારણ કે આપણાથી કઈ થાય નહીં. અલ્ટિમેટલી છે એ ઈશ્વર છે, શ્રી કૃષ્ણ છે. બરાબર? દુઃખની અંદર તો દુઃખની અંદર પણ ક્યારે દુઃખી ના થાય, વિચલિત ના થાય. ત્રિવિધ જે સંતાપો છે, આધ્યાત્મિક, આદિ ભૌતિક, આદિ દૈવિક, 3 પ્રકારના દુઃખો છે, શાસ્ત્રમાં લખે છે. તો એક પ્રકારના દુઃખોમાં એનું મન વિચલિત ના થાય, સ્ટેડી રહે, સ્થિર રહે. શું કામ સ્થિર રહે? કારણ કે એનું મન છે ને ભગવાનમાં લગાવી દીધું છે, એટલે સ્થિર રહે છે.
બરાબર, એટલે એને કહેવાય સ્થિર મન વાળો મનુષ્ય. દુઃખ પડે તો વિચારે કે ભાઈ મારા કર્મોના ફળ તો કપરા હતા, મારા પાપ કર્મો તો એટલા ખરાબ છે કે હજી આના કરતા મારે ઘણું ભોગવવાનું છે, પણ આ તો મારા ભગવાનની મારા ઉપર કૃપા છે, બરાબર, કે તલવારનો ઘા નાની એવી સોયથી પતી ગયો છે. બાકી મારા પાપ કર્મો આ જન્મના, પૂર્વ જન્મના, કરોડો જન્મના એટલા ખરાબ મારા પાપ કર્મો છે કે એની કોઈ સીમા નથી. પણ આ તો કૃષ્ણજીની મારા ઉપર કૃપા છે કે મને આટલું સુંદર શરીર આપ્યું છે અને જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે એ પામવા માટે મને બુદ્ધિ આપી છે. આ આપણે ખાસ સમજવું જોઈએ. હવે આગળના જે શ્લોક છે 2, એ માણસોનું પતન કેમ થાય છે એ ભગવાન અહીંયા સમજાવે છે. ધ્યાય તો વિષયાન પુંસ, કે ઇન્દ્રિય વિષયોનું તમે સતત ચિંતન કરો, બરાબર, તો એમાંથી એને આસક્તિ થાય, આસક્તિથી કામના ઉત્પન્ન થાય ને કામનામાંથી ક્રોધ ઉદ્ભવે. બરાબર, સિમ્પલી તમને સમજાવું કે ઇન્દ્રિયના વિષયો, તમે રોડ ઉપર જતા હોય અને ત્યાંથી કોઈ મર્સિડીઝ કેવી કોઈ કાર જતી હોય, તમે એને વિચારો, સતત વિચારો, ઘરે આવીને તમે વિચારો કોઈ મારે કેમ મર્સિડીઝ ના હોય, મારે કેમ ઓડી ના હોય, સતત વિચારો, તમને એમાં આસક્તિ થઈ જાય. બરાબર, આસક્તિથી થાય કામના, ખૂબ ઈચ્છા ઉત્પન્ન થાય, પછી તમે ગમે તે કરી શકો એના માટે. સારું કરામે કેવાય, સારું કર્મ કરો, ખરાબે કરી શકો, અને એમાંથી ક્રોધ ઉદ્ભવે. ના મળે ને એટલે એવું થાય ભાઈ કેમ ભાઈ મને જ ના મળે, આ બધા તો ખોટું કામ કરીને એન્જોય કરે છે અને મેં મારી જિંદગીમાં નીતિથી કર્મ કર્યું છે છતાંય મને કેમ નથી મળતું. ક્રોધ ઉદ્ભવે છે. તો ક્રોધાત ભવતી સમ્મોહ. હવે જયારે ક્રોધ આવે ને મગજમાં ત્યારે શું થાય? મોહ ઉત્પન્ન થાય, સમ્મોહ ઉત્પન્ન થાય. આપણે ખબર ના પડે, સ્મરણ શક્તિનો વિભ્રમ થઈ જાય. આપણી જે જૂની જે યાદ શક્તિ હોય ને એ બધી જતી રહે કે આની પેલા મેં આવું કામ કર્યું હતું ને ત્યારે મને આવું ફળ મળ્યું હતું. આના ઉપર એક અજામિલની ઘટના છે શ્રીમદ ભાગવતમમાં, આપણે આગળના ચેપ્ટરમાં ક્યાંક કવર કરીશું એને, અજામિલની ઘટના, કે એ જે એની જે સ્મરણ શક્તિનો આખો વિભ્રમ થઈ કે ભ્રમિત થઈ જાય અને એના કારણે એની બુદ્ધિનો નાશ થઈ જાય, શું કરવું ને ખબર ના પડે અને અલ્ટિમેટલી ખરાબ કામ થઈ જાય. કોકને ઈજા પહોંચાડવી, કોકને મારવું, કોઈક માતાજીને હેરાન કરવા, આ બધું આ 2 શ્લોક ઉપરથી જ થાય છે. બરાબર, જ્યારે તો વિષયાન પુંસ, જ્યાં આપણે ચિંતન કરવા માંડીએ ને મગજમાં સતત મારે આ જોઈએ, મારે આ જોઈએ, મારે આ જોઈએ, એમાંથી આ આખી છે ને સાયકલ ચાલુ થઈ જાય છે ભૌતિક જગતમાં. અને અલ્ટિમેટલી શું થાય છે? સંસાર કૂપમાં આપણું પુનઃ પતન થાય. પતન એટલે એવું નહીં કે આપણે ફાટી જાય, બ્લાસ્ટ થઈ જાય, એવું નહીં. પતન એટલે જન્મ મૃત્યુના ચક્કરમાં ફરીને પાછા પડી જાય છે. ખરેખર મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય છે કૃષ્ણને પામવા અને ધામમાં જવું અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી જવું. આ શરીરનો ખરેખર આ જ ઉદ્દેશ્ય છે, પણ આપણને તો એ ખબર જ નથી. આપણે તો પૈસા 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 પૈસા, મોજ મોજ મોજ, મજા મજા મજા, સુખ સુખ સુખ, આપણે આની પાછળ પડેલા છીએ. તો આનાથી અલ્ટિમેટલી એવું થવાનું ફરીથી જન્મ થશે. આ તો આપણા થોડા પુણ્ય કર્મ સારા હતા કે કદાચ આ વખતે સારો જન્મ મળ્યો. હવે આ જન્મના કર્મ પ્રમાણે શક્યતા બહુ ઓછી છે કે આપણને મનુષ્ય જન્મ મળશે. શાસ્ત્રો એવું કે છે કે મનુષ્ય જન્મ છે દુર્લભ છે. બરાબર, આચાર્યો એવું કે છે કે કોઈ સમુદ્રની અંદર એક લાકડું તમે તરતું મૂકો અને લાકડામાં આટલો તમે હોલ કરી દો, બરાબર, અને બીજું એક હંસ એ જ સમુદ્રમાં તમે તરતું મૂકો, બરાબર, આખો સમુદ્ર, બરાબર, એ આખો સમુદ્ર ખાલી છે, પાણીથી ભરેલો છે, અને એમાં તમે લાકડું મૂકો છો અને બીજું એક હંસ મૂકો છો. હંસ તરતું એ લાકડામાં જે કાણું પાડ્યું છે એમાં એનું ગળું પોરવી દે. આવી શક્યતાઓ કેટલી? તો આવી શક્યતાઓ ખૂબ જ ઓછી. અને આના કરતા પણ જે શક્યતાઓ મનુષ્ય જન્મની છે એ આના કરતા ઓછી છે. આચાર્ય એવું કે છે કે મનુષ્ય જન્મ આટલો દુર્લભ છે. તો વિચારવું જોઈએ કે આ જન્મ છે એ ખરેખર શેના માટે છે. બરાબર, તો આગળ કે છે કે સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત, મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. રાગ, ભય, ક્રોધ, બરાબર, આ બધામાંથી આપણે બહાર નીકળીએ તો આપણે ભગવાનની ભક્તિને પ્રાપ્ત કરી શકીએ. જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર સ્થિર રહે છે. સ્થિર માણસ છે તો આજુબાજુમાં ઇન્દ્રિય વિષયો એમાં કહેવાય સતત, અત્યારે તો આજુબાજુમાં સતત છે ઇન્દ્રિય વિષયો, કામ ક્રોધ બધું છે, કામ વાસનાઓ સતત છે, એ બધા પ્રવેશ કરે પણ સમુદ્ર સ્થિર રહે છે. વાસના, બરાબર, એ જ રીતના વાસનાનો જે અવિરત પ્રવાહથી વિચલિત ના થાય ને જે મનુષ્ય, એ શાંતિને પ્રાપ્ત કરી શકે છે. આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા જે મથે છે ને ક્યારે શાંતિ પ્રાપ્ત થતી નથી, કારણ કે ઇન્દ્રિયો કોઈ શાંત થવાની નથી. તમે એને સંતુષ્ટ કરવા જાઓ નેવર, ક્યારે સંતુષ્ટ નહીં થાય. એના જેવી વાત છે કે અગ્નિમાં તમે પેટ્રોલ નાખો છો
તો અગ્નિ ક્યારે એમ નહીં કે ભાઈ બસ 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 હવે પેટ્રોલની જરૂર નથી હો ભાઈ, હવે હું બરાબરની કહેવાય પ્રગટી ગઈ છું. અગ્નિ ક્યારે એવું કહે છે? ક્યારે એમ કે જેટલું પેટ્રોલ નાખશો એટલું વધારે ભડકો થવાનો છે. સેમ વે ઇન્દ્રિય તૃપ્તિની જેટલી કામના કરશો, જેટલી ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાની કોશિશ કરીશું, એમ ઇન્દ્રિયો વધારે પ્રબળ થતી જશે અને આપણા જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એમાંથી ભટકાવી દેશે. શિલા પ્રભુપાદજી છે બરાબર, ભગવાનના દર્શન કરે છે. તમે વિચાર કરો 70 વર્ષે યુએસ જાય છે, અહીંયા આપણે બધા વડીલો છે, તમે પૂછો 70 વર્ષે ઘરની બહાર નીકળવામાં વિચાર કરતા હોય છે બરાબર. તો અહીંયા આ જે ચેપ્ટરનું આપણે શીખવાનું શું હતું આખા ચેપ્ટરમાંથી, તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ હતી કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને આત્મા આપણા હૃદયમાં છે બરાબર. આત્માને આપણે હજી જોઈ શકતા નથી ને આવું કોઈ સાયન્સ ડેવલપ નથી થયું. આત્માને ખાલી શાસ્ત્રની નજરથી જ તમે જોઈ શકો. ઘણા બધા એવા જ્ઞાન છે કે જે શાસ્ત્રની નજરથી જોઈ શકાય. બાકી આપણી ઇન્દ્રિયો છે અપૂર્ણ છે. આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે કેમ કહી શકાય? તમને એમ થાય કે હું આંખથી જોઈ શકું છું. હવે જો ખરેખર તમે આંખથી જ જોઈ શકો છો તો તમે એક અંધારા રૂમમાં જાઓ બરાબર, ત્યાં બધી લાઇટો નથી, તો તમે કેમ જોઈ નથી શકતા? તમારી આંખ છે પૂર્ણ છે તો તમે કેમ નથી જોઈ શકતા બરાબર. તો જયારે પ્રકાશ આવે છે ને ત્યારે તમે જોઈ શકો છો. તાનો મતલબ એવું કે પ્રકાશ વગર આપણે જોઈ ના શકીએ, આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. તો સેમ ભગવાનનું જે જ્ઞાન છે એ આપણી આ ભૌતિક શરીર સાથે આપણે એને જોઈ ના શકીએ, પણ શાસ્ત્રોથી આપણે એને જરૂરથી સમજી શકીએ. વાળનું જે આત્માનું કટ છે આપણે જોયું હતું કે વાળનો જો અગ્રભાગ છે, જે ટીપ છે, એના 10,000 ભાગનું છે બરાબર. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન કૃષ્ણ માટે કરેલી કોઈ પણ નાની સેવાઓ હશે, કોઈ પણ નાની સેવાઓ, તમે ઘરે ભોગ ધરાવતા હોય, ઠાકોરજીને કહેવાય વસ્ત્ર કહેવાય સુંદર મજાના તમે ભગવાનને શૃંગાર કરતા હોય બરાબર, પ્રસાદ તમે બધા લેતા હોય, ગ્રહણ કરતા હોય, ભોગ લગાવ્યા પછી કીર્તન કરતા હોય, તમે કૃષ્ણજીનો જપ કરતા હોય, તો ભગવાન કહે છે કે એ સેવાઓ બધી હું યાદ રાખું છું. આગળ પણ કહેશે હજી, અને આનું પરિણામ શું આવે છે એ પણ કહેશે બરાબર. તો આ જાણવાથી જે મેઇન આપણા જીવનમાં જે દુઃખો છે એ ઓલમોસ્ટ ઓછા થઈ જાય. આપણે કોઈ એવા પરમહંસ નથી કે એક વખત લેવલ 1 લેવલ 2 આપણે કરીએ કે 2 વખત ભગવદ ગીતા વાંચીએ અને આપણે સમજી જાય કે નહીં હું આત્મા છું, હું શરીર નથી. આવું એટલું ઈઝી નથી સમજવું. આપણે પરમહંસ નથી. આપણા કેટલાય જન્મોને આપણા પાપ કર્મોની છાપ અહીંયા છે, નીકળતા વાર લાગશે પણ ધીમે ધીમે એ થશે બરાબર. તો આ સાથે આ ચેપ્ટર અહીંયા તમારી 6 મિનિટ વધારે લઈને હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ. Thank you. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે કોઈને ક્વેશ્ચન આન્સર હોય તો આપણે લઈ લઈએ. સ્થિત પ્રજ્ઞનો મતલબ શું છે? આખો શ્લોક આવી ગયો ને માતાજી, એ સ્થિર રહે છે, સ્થિત પ્રજ્ઞ બરાબર. નિકિતા મોદી માતાજીનો પ્રશ્ન, સ્થિત પ્રજ્ઞ બધી પરિસ્થિતિઓમાં સ્થિર રહે છે, ભગવાનમાં જેનું મન લાગેલું છે અને માન અપમાન કઈ લેવા દેવા નથી એને કઈ બરાબર. તમે ગઈકાલે લેવલ 2 માં આવીશો તો આપણે એમાં 6થું ચેપ્ટર ચાલે છે, ખૂબ ડિટેલમાં ભગવાન એમાં 3 લેવલમાં સમજાવે છે બરાબર કે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય છે બરાબર. સુખ દુઃખમાં વિચલિત ના થાય એ. હા, જિજ્ઞેશ દરબારજી કહે છે અધ્યાયના સમાપન પછી ક્વેશ્ચન આન્સર નું સેશન હોય છે. યસ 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 યસ. ઓકે, the voice was breaking but it's okay now. અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. હરી બોલ. પાર્થ પ્રભુ, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ પ્રભુજી ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભરતભાઈ પંડ્યા, હરે કૃષ્ણ. આ ચેપ્ટર ખૂબ લાંબુ છે. લેવલ 2 માં આ ચેપ્ટર ને ફિનિશ કરતા અમે 2 દિવસ લઈએ છીએ, મારે 1.5 કલાક થાય છે. એટલે ઓલમોસ્ટ મારે 3-3.5 કલાક, 3.25 કલાક થાય છે આ એક ચેપ્ટર ને ફિનિશ કરતા. અને તોય અમે થોડું સ્પીડમાં લઈએ છીએ લેવલ 2 માં પણ. એટલે આ ચેપ્ટર ની અંદર ડેપ્થ ખૂબ છે, એટલે 1 કલાકમાં ફિનિશ કરવું ઇટ્સ અ ચેલેન્જ. ઓકે, રેકોર્ડિંગ તમે સ્ટોપ કરી દેજો માતાજી. હરે કૃષ્ણ. નયા માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, હવે કોઈને